कमलं गुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथं प्रीतं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, हरे धन्यवाद कृष्ण माताजी। जी। हरे कृष्ण सारे भक्तों ने श्रील प्रभुपाद की जय। तो गई काले આપણે 3 વિભાગ કમ્પ્લીટ કર્યા લેવલ 2 ના 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગના। આજે આપણે ચોથા વિભાગથી શરૂ કરશું, જેમાં આપણે જાણી શકશું કે આપણે ભગવાન શ્રી કૃષ્ણની કેવી કેવી રીતે આપણે અનુભૂતિ અથવા જે મહેસૂસ કરી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં ક્યાં કેવી કેવી રીતે જગ્યા ઉપલબ્ધ છે। અને જેમ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા શ્લોકમાં કીધું હતું કે એ હું અનુભૂતિ સાથે તને સમજાવીશ અને એ આચરણમાં કરવામાં પણ બહુ સરળ છે। તો આ રીતે આપણે સમજશું આજના ચોથા અને 5મા વિભાગમાં કે ભગવાન શ્રી કૃષ્ણની આપણે કેવી રીતે આપણે જે પૂજા કરી શકીએ અથવા સ્તુતિ કરી શકીએ, આરાધના કરી શકીએ અથવા એમનું આપણે મનોમન ચિંતન કરી શકીએ, એ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે બધી જગ્યાએ હું ક્યાં ક્યાં અને કેવી કેવી રીતે ઉપસ્થિત છું એ પ્રમાણે। તો 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ હું જ કર્મકાંડ, હું જ યજ્ઞ, પિતૃ તર્પણ, ઔષધિ તેમજ દિવ્ય મંત્ર ઘોષ છું। હું જ ઘી, અગ્નિ તથા આહુતિ છું। એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જોઈ જશો આપણે 10મા અને 11મા અધ્યાયમાં વિભૂતિ વર્ણનમાં ને બધામાં પણ સરસ રીતે વર્ણવશે કે કઈ કઈ જગ્યાએ હું કેવી રીતે મોજૂદ છું અથવા હાજર છું। તો એ ભગવાન સૌપ્રથમ પહેલા આપણે 9મા અધ્યાયથી શરૂ કરે છે આપણે ભક્તિ ઉપરથી કે આપણે જે ભક્તિ કરતા હોઈએ ત્યારે આપણને શ્રી ચીજની જરૂર પડે અને એ બધી ચીજમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે, એ બધી ચીજમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ હાજર છે। તો આપણને અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ કર્મકાંડ એટલે કે જે આપણે બધા કર્મને બધા કરતા હોઈએ છીએ ભૌતિક દુનિયાના રિલેટેડ ને ત્યાંથી શરૂ કરે છે અને પછી ભક્તિ ઉપર આવે છે કે જે ભક્તિમાં આપણને અલગ અલગ વિધિ વિધાનો કરવા માટે આપણને શું શું ચીજની જરૂરિયાતો પર જરૂર પડે છે, એ બધી ચીજમાં બી ભગવાન શ્રી કૃષ્ણની કેવી રીતે મોજૂદગી છે। પછી આપણે જેમ કે યજ્ઞ કરીએ, હવે યજ્ઞ તો ડેફિનેટલી દ્વાપર યુગમાં અને ત્રેતા યુગમાં થતા, દ્વાપર યુગમાં ઓછા થવા માંડ્યા, ત્રેતા યુગમાં બહુ વધારે યજ્ઞ થતા, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી શરૂઆત કરે છે। એટલે કે હું જ યજ્ઞ એટલે કે જે યજ્ઞ ને બધું આપણે કરતા હોઈએ એ યજ્ઞમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે। પિતૃ તર્પણ, આજની તારીખમાં બી આપણે ઘણા લોકો પિતૃ તર્પણ ને બધું જેમ આપણે ભાદરવા મહિનામાં શ્રાદ્ધ ને બધું કરીએ છીએ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ હું જ છું। ઔષધિ એટલે કે જે કાંઈ પણ આપણને દવા ઉપચાર કે બધું જે જરૂર પડે છે એ બધી ઔષધિ જડીબુટ્ટીઓ બધું જે છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે। તેમજ દિવ્ય મંત્ર ઘોષ, યજ્ઞને બધું કરીએ ત્યારે બધા ઋષિ મુનિઓ અને પંડિત લોકો ને સંત લોકો બધા સરસ મજાનું મંત્રો ઉચ્ચારણ ને બધું કરતા હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મંત્રો ઘોષ પણ હું જ છું।
અને પછી આપણે જે આ યજ્ઞમાં બધું આહુતિ તરીકે જે બધું હોમીએ, હું જ ઘી, અગ્નિ અને આહુતિ છું. એટલે કે ઘીમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે, અગ્નિમાં પણ ઉષ્ણતા તરીકે ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે, અને આહુતિ અને એની સાથે જે કંઈ પણ આપણે આહુતિ તરીકે હોમતા હોઈએ, જેમાં અલગ અલગ બધું આપણે સાધન સામગ્રીને બધું યજ્ઞ કરવાની હોય, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પોતે જ છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે ભક્તિ માટે યજ્ઞ જો કરતા હોઈએ, તો યજ્ઞમાં બી કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે એ આપણને સમજાવે છે. પછી એવી જ રીતે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું આ બ્રહ્માંડનો પિતા, બધું એમના થકી છે, એ સર્જન કરતા છે, એ જ પાલન કરતા છે, પોષણ કરતા છે. માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, એટલે કે જે જ્ઞાન અત્યારે આપણે પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે, આપણો બધાનો વિષય શું છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણની બારામાં જ આપણે જ્ઞાન મેળવવું. એટલે કે આ બધા જ્ઞાનનો વિષય પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. વિશુદ્ધ કરતા તથા ઓમકાર, હું ઋગ્વેદ, સામવેદ અને રજુર્વેદ પણ છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે, જે આપણા શાસ્ત્રો, પુરાણો જે બધી છે, આપણે જેને કહીએ આપણે 4 વેદો છે આપણા, પછી બાકી બધા શાસ્ત્રો છે, વેદ વ્યાસ મુનિએ વેદાંત સૂત્ર લખેલા છે, એ રીતે પ્રમાણે બધા આપણા 18 પુરાણ છે, બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું હું પોતે જ છું. એટલે કે પોતે જ બધાના આપણે સંકલન કરતા અથવા સર્જન કરતા છે, અને એવી રીતે આપણને સમજાવે છે. એટલે આપણે છે ને એ બધી ચીજને આપણે અલગ સમજવાની જરૂર નથી. આપણે શું સમજવાનું છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જ એક ભાગ રૂપે આપણે બધું એનું જો પઠન કરતા હોઈએ, આપણે એની સાધના કરતા હોઈએ, અને એ રીતે આપણે બધું વાંચન કરતા હોઈએ, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ પણ મારી ભક્તિની પ્રમાણે જ થઈ ગયું. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ આપણને સમજાવે છે કે આખા બ્રહ્માંડનો પિતા, આશ્રયદાતા અને પિતામાં હું જ છું. પછી આપણને 18મા શ્લોકમાં કહે છે કે હું જ પરમ લક્ષ્ય, એટલે કે ડેફિનેટલી આ બધું જ્ઞાન મેળવી, અને એટલે કે જ્ઞાન જાણી, ભગવાન શ્રી કૃષ્ણ બારામાં આપણે જાણી, એમને બારામાં ઓળખી, એમને બારામાં સરસ મજાનું જ્ઞાન મેળવી આપણે શું પ્રાપ્ત કરવા માંગીએ છીએ, તો કે ભાઈ ભગવાનને જ પ્રાપ્ત કરવા માંગીએ છીએ, એમની જ પાસે એમના સનાતન ધામમાં પહોંચવા માંગીએ છીએ, અને આજે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્તિ મેળવવા માંગીએ છીએ. એટલે કે આપણા જીવનનું લક્ષ્ય પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે જ્ઞાન પણ ઈચ્છે, જ્ઞાનના વિષય પણ ઈચ્છે, અને આપણું ધ્યેય પણ ઈચ્છે, એટલે કે આપણું લક્ષ્ય પણ ઈચ્છે. ધ્યેય એટલે કે લક્ષ્ય, એટલે કે બધું ચીજ પ્રાપ્ત કરીને આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ પહોંચવાનું છે. પાલન કરતા, બધી સૃષ્ટિના પાલન કરતા, સર્જન કરતા અને બધું પોતે છે. સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હવે આ બધી ચીજ વર્ણવ્યા પછી સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એડિશનલી બી કહે છે કે હું બધાનો પ્રિય મિત્ર છું. એટલે કે જેટલી જીવાત્મા છે, ખાલી મનુષ્યની પણ, એના સિવાય બી બાકી બધી જેટલી જીવાત્મા છે, એ બધાનો પ્રિય મિત્ર છું. અને સાક્ષી તરીકે એટલે કેવી રીતે, તો કે ભાઈ જીવાત્મા જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, અને જે એના પ્રભાવ હેઠળ, એના નિયંત્રણ હેઠળ જે બધા કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, એ બધાને હું જોયા કરું છું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સાક્ષી છું. અને ધામ એટલે કે ડેફિનેટલી એમનું એક પોતાનું ધામ છે, જ્યાં પોતે ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે, જે આપણે ગૌલોક અથવા વૈકુંઠલોક અથવા કૃષ્ણલોક તરીકે જાણીએ છીએ. પછી આ બધું સમજાયા પછી કહે છે કે હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. અવિનાશી બીજ એટલે કે શું, એ બે સૃષ્ટિ છે ને નિરંતર અનાદિકાળથી ચાલી આવે છે અને ચાલતી રહેવાની છે. ખાલીનું સર્જન અને પુનઃસર્જન અથવા વિસર્જનને એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, સર્જન અને પ્રલય એ મારા થકી જ થાય છે. જેમ આપણે એક શ્લોકમાં સમજાયા હતા કે ભગવાનના, એટલે કે બ્રહ્માજીના એક કલ્પ જ્યારે અંત થાય છે, ત્યારે બધું પોતાની અંદર સમાવી લે છે, અને સમયના ઉદય પ્રમાણે, એટલે કે બીજે જે કલ્પનો ઉદય થાય છે, ત્યારે બધું પાછું પ્રગટ થઈ જાય છે. એવી રીતે આ સૃષ્ટિનું પણ નાશ, વિનાશ, પુનઃસર્જન, ફરીથી સર્જન, એ આખું એમના મેળે એ પ્રમાણે થતું રહે છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, અને બધાનો આધાર પણ એ પોતે જ છે. પછી 19મા શ્લોકમાં આપણને કહે છે કે હે અર્જુન, હું ઉષ્ણતા આપું છું. ડેફિનેટલી અગ્નિમાં જે આપણે જોયું કે ભાઈ અગ્નિ પણ એ પોતે જ છે, અને અગ્નિની ઉષ્ણતા જે છે એ પણ એ પોતે જ છે. અને હું જ વરસાદને રોકી રાખું છું અને તથા મોકલું છું. તો જેમ આપણે જોઈ ગયા હતા કે અલગ અલગ બધા જે દેવી દેવતાઓ જે છે, જેમ કે ઇન્દ્ર ભગવાન પાસે શું છે, વરસાદનો પાવર છે, કે ભાઈ એ વરસાદ કેવી રીતે રોકી શકે ને, બધું. તો એ બધા પાવર બી એમને કોણે આપેલા છે, તો ભગવાન શ્રી કૃષ્ણ થકી જ એ બધા પાવર એ લોકોને બધાને આપેલા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ વરસાદ છું, અને હું જ વરસાદને રોકી રાખું છું, અથવા તો વરસાદને મોકલું છું. હું અમરત્વ છું. અમરત્વ એટલે કે શું, હવે આ ચીજને થોડુંક આપણે સમજી લઈએ કે ભાઈ આખી સૃષ્ટિ વિનાશ થાય, સર્જન થાય, ફરીથી થાય, તો પછી એમાં અમરત્વ શું આવ્યું?
હવે આજની તારીખમાં આપણે જોઈએ છે કે ઘણી બધી એવી પુણ્ય આત્મા હોય છે. આપણે બે રીતે આને સમજીએ અમરત્વને. એક તો શું કે ભાઈ ઘણી બધી એવી આત્માઓ હોય છે કે જેને આપણે ઘણા વર્ષોથી અને ઘણા કાળથી આપણે એને યાદ રાખીએ છીએ અને આપણે એને પૂજનીય આત્મા ગણીએ છીએ અથવા મહાન આત્મા ગણીએ છીએ. જેમ કે આજે આપણે દાખલો લઈએ, જેમ કે મહાત્મા ગાંધી. આજે 2 ઓક્ટોબર આવે, આપણે એને ફૂલહાર ચડાવીએ, એમનું માન સન્માન કરીએ, એ બધું કરીએ. એ આપણા આત્મા આપણી સામે અત્યારે મોજૂદગી છે નહીં. તેમ છતાં બી આપણે એને માનીએ છીએ, પૂજીએ છીએ. ઘણા લોકોએ તો એને જોયા જ ન હોય. ઘણા લોકોએ ખાલી ચોપડીમાં એનું નામ સાંભળ્યું હોય અને એ પ્રમાણેનું વર્ણન મેળવ્યું હોય અને એના બારામાં ઇન્ફોર્મેશન મેળવી હોય. તો પણ જ્યારે 2 ઓક્ટોબર ને બધું આવે, આપણે કેવી રીતે આપણે રાષ્ટ્રના પિતા તરીકે આપણે એને પૂજીએ છીએ અને બધું કરીએ છીએ આપણે. તો એ થઈ ગયું અમરત્વ. હવે એ તો થયું આપણે માની લો રિસેન્ટ એક્ઝામ્પલ. પણ હવે હજી અમરત્વ આપણે ઓર થોડા હાયર લેવલ તરીકે જોઈએ. જેમ કે આપણા બધા જે ઋષિ મુનિઓ અને સંત મુનિઓ ને બધા જે થઈ ગયા, મોટા મોટા મુનિ ને એ લોકો, જેમ કે આપણે દાખલો લઈએ વ્યાસ મુનિ અથવા એમના પિતા બી હજી ઓર થોડાક આપણે પાછળ જઈએ પરાશર મુનિ. તો આ બધા શું છે? આ બધા મહાન આત્માઓ છે. ઇવન આપણે અર્જુનનો બી એક્ઝામ્પલ લઈ શકીએ. આ બધી મહાન આત્માઓ છે. પાંડવોનો બી એક્ઝામ્પલ લઈ શકીએ, વિશ્વ પિતાનો બી એક્ઝામ્પલ લઈ શકીએ. આ બધી મહાન આત્મા છે અને એ આજની તારીખમાં બી આપણે કહી શકીએ કે અમર છે. કારણ કે આજની તારીખમાં બી આપણે એને યાદ રાખીએ છીએ, એના બારામાં જાણવાની કોશિશ કરીએ છીએ. અને જો સૌથી આપણે પુરાતન લઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે આ બધી ચીજ છે ને અમરત્વ એટલે કે અમર તત્વ. તત્વ એટલે કે આપણે આત્મા. એટલે કે આપણી એટલી સરસ મજાની આ બધી પુણ્ય આત્મા, મહાત્મા આત્માઓ છે કે આપણે એક જાતની આપણે અમરત્વ તરીકે આપણે એને પૂજીએ છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ અમરત્વ અથવા અમર તત્વ જે છે, એવી પવિત્ર આત્મા, મહાન આત્માઓ જે છે, જે આજની તારીખમાં બી આપણે પૂજાય છે, આજની તારીખમાં બી આપણે એને યાદ કરીએ છીએ, આજની તારીખમાં બી આપણે એની પાસેથી એમની પાસે આપણે ઇન્ફોર્મેશન અથવા જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ. એ બધું અમરત્વ કહેવાય આપણે. એટલે કે અમરત્વ પણ હું જ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. સાક્ષાત મૃત્યુ પણ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે છે? તો કે ભાઈ યમરાજા છે અથવા યમદેવ જે છે, એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આ પણ ચીજ આપણે 10મા અને 11મા અધ્યાયમાં જાણશું કે ભાઈ યમ જે છે એના દેવ તરીકે પણ હું પોતે જ છું. એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અહીંયા આપણને શોર્ટમાં કહે છે કે સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. હવે ચેતન તત્વ અને જળ તત્વ બી આપણે જેમ કે ચેતન તત્વ તો જાણી ગયા. આપણે મનુષ્ય ને બધા છે, ચાલતા ફરતા પ્રાણીઓ ને બધા જે છે, એ બધામાં આત્મા રહેલી છે. અને જળ તત્વ એટલે કે શું? તો કે જળ તત્વમાં પ્રકૃતિમાં અંદર જે રહેલા ઝાડ પાન જે છે, એ બધા એક જાતના જળ તરીકે છે. એટલે કે એ લોકો હલી નથી શકતા. ચેતન એટલે કે શું? આપણે મૂવિંગ અથવા લિવિંગ, આપણને તેમ દેખાય. અને જળ તત્વ એટલે કે એ લોકો પણ લિવિંગ હોય છે પણ નોન મૂવિંગ હોય છે. એટલે કે લોકો હલી ડુલી નથી શકતા, એક જગ્યાએ સ્થિર હોય છે. અથવા તો આપણે એના બીજા શબ્દોમાં લઈ શકીએ સ્થાવર તથા જંગમ. સ્થાવર એટલે કે શું? એક જગ્યાએ સ્થિર થયેલું. અને જંગમ એટલે કે મૂવિંગ ને બધું હાલતું ફરતું હોય એવી રીતે. તો જે જળ તત્વ છે એમાં પણ આત્મા તો છે જ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જળ તત્વ અને ચેતન તત્વ પણ બંને મારામાં જ રહેલું છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ પોતાની પ્રેઝન્સ અથવા પોતાની મોજૂદગી કેવી રીતે છે, એ બધી ચીજને આપણને અનુભૂતિ કરાવે છે. કે તારે જ્યાં જ્યાં જોવું હોય ત્યાં બધી જગ્યાએ મને આવી રીતે જોઈ શકસ અને મહેસૂસ શકસ અને મારી અનુભૂતિ તું કરી શકસ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 20મા અને 21મા શ્લોકમાં આપણને પછી હવે બીજી તરફ લઈ જાય છે. એક તરફ આપણને થોડુંક અહીંયા પૂર્ણ વિરામ મૂકે છે કે પોતાની અનુભૂતિ જે કરાવે છે ભગવાન શ્રી કૃષ્ણ, એ બધી જગ્યાએ કેવી કેવી રીતે હાજર રહેલા છે એ સમજાવીને આપણને કરાવે છે. હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યો વેદા ધ્યાન કરે છે તથા સોમરસનું પાન કરે છે. સોમરસનું પાન એટલે કે અહીંયા કોઈ એવું પીળું નહીં, પણ નોર્મલી આપણે શું હોઈએ કે ભાઈ કોઈ બી ચીજમાં આપણે માની લો વાંચતા કરતા હોઈએ અથવા કોઈ આપણને સરસ મજાનું આપણા હાથમાં પુસ્તક આવે તો આપણને એમાં એટલું સરસ રસ લાગી જાય ને કે આપણે કન્ટિન્યુઅસલી પન્નાઓ પન્નાઓ એટલે પેજીસના પેજીસ આપણે અને કેટલો સમય એમાં વિતાવી દીધો આપણને ખબર જ ન પડે. પછી જ્યારે થોડુંક આપણે મન લાગે કે ના બે હવે થાકી ગયા છે આમ છે, ત્યારે આપણે જોઈએ અરે મેં આટલું વાંચી લીધું, આટલા કલાક મેં વાંચી લીધું. એટલે એટલા આપણે એમાં રસ સાથે આમાં પ્રવૃત્ત થઈ જઈએ અને એ આપણને જે પુસ્તક વાંચતા હોઈએ એમાંથી આપણને આપણી રસનું આપણે પાન કરતા હોઈએ. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એવી કમ્પેરિઝન આપીને આપણને સમજાવે છે કે સોમ રસનું પાન કરે છે. એવી જ રીતે કોઈ મનુષ્યમાં બી હોય આપણે તો કે ભાઈ આ માણસને આ માણસમાં રસ લાગી ગયો છે, આ માણસને આ ચીજ વસ્તુમાં રસ લાગી ગયો છે, એટલે કે એવી ટાઈપથી આપણે લેવાનું છે.
નહીં કે કોઈ આપણે પીણા તરીકે અહીંયા. કે જ્યારે કોઈ બી ચીજ આપણે વેદાધ્યાન ને બધું કરતા હોઈએ અને એમાંથી આપણને જે જ્ઞાન મળે એ જ્ઞાનને આપણે પાન કરીએ અને રસરૂપી જ્ઞાનને આપણે મેળવીએ ત્યારે આપણે કહેવાય કે સોમરસ પાન કરે છે. તેઓ સ્વર્ગ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. એટલે કે જે લોકો વેદાધ્યાન ને બધું કરતા હોય છે એમાં એ લોકોનો ઉદ્દેશ શું હોય છે કે બી સ્વર્ગ પ્રાપ્તિ કરવી. હજી સુધી લોકોને હોઈ શકે એટલું પૂર્ણ જ્ઞાન ન મેળવ્યું હોય અથવા હજી લોકોનું જ્ઞાન થોડુંક મર્યાદિત હોય અથવા તો અપૂર્ણ હોય કે જેથી કરીને એ લોકો મોક્ષની સ્થિતિ અથવા મોક્ષના લેવલ સુધીનું જ્ઞાન મેળવવામાં હજી અસમર્થ રહ્યા હોય. એટલે કે એ લોકો શું સમજતા હોય કે ભાઈ સ્વર્ગ ઉચ્ચતર છે, સ્વર્ગ મળી ગયું એટલે બસ ભગવાન મળી ગયા મને, એવી રીતે સમજતા હોય છે. એટલે કે એ લોકો સ્વર્ગ પ્રાપ્તિ માટે એટલે કે એનું જીવનનું લક્ષ્ય અથવા જે ગોલ અથવા ઉદ્દેશ્ય હોય છે એ સ્વર્ગ પ્રાપ્તિ પૂરતું સીમિત હોય છે અને એવી રીતે લોકો વેદ ધ્યાન ને બધું કરતા હોય છે. હવે આના સંદર્ભમાં બી આપણે પ્રેક્ટિકલ લાઈફમાં એક્ઝામ્પલ લઈએ. જેમ કે આજે ભૌતિક દુનિયાનું આપણને કેટલું બધું જ્ઞાન છે, ઘણું બધું ટાઈપનું જ્ઞાન ઉપલબ્ધ છે એમાં. પણ આપણે શું આપણે લાઈફમાં એક આપણે ગોલ બનાવી લઈએ કે ભાઈ આ ઠીક છે ગ્રેજ્યુએશન કરી લો, ગ્રેજ્યુએશન પછી આ એક બે ડિપ્લોમા એડિશનલ સર્ટિફિકેટ કે કોર્સ મેળવી લો અથવા તો હજી થોડું ઘણું વિચારીએ તો કે ભાઈ ચાલો માસ્ટરની એક ડિગ્રી મેળવી લો. એટલે આપણે લોકો શું કરીએ, આપણે એક જીવનનું એક લક્ષ્ય બનાવી લઈએ કે ભાઈ આટલું ભણી લો ને એટલે બરાબર છે, હવે એનાથી આગળ ભણવું નથી. પણ શું જ્ઞાનની કોઈ સીમા છે? જ્ઞાનની કોઈ સીમા નથી. આપણે કે નહીં કે ભાઈ નોલેજ ઇઝ એન્ડલેસ. આપણે અને જે દિવસે માણસ સમજી ગયા કે ભાઈ મેં બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે એ દિવસે એક જાતનું આપણે કહી શકીએ કે નિર્જીવ થઈ ગયો અથવા ખતમ થઈ ગયો. કારણ કે માણસ સમજે ક્યારેય એમનું સમજવું જોઈએ કે ભાઈ મેં સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધેલું છે, પૂર્ણ જ્ઞાન મેળવી લીધેલું છે. પણ સીમિત જ્ઞાન મેળવીને એ લોકો પોતાની જાતને એમ સમજે કે ભાઈ અમારા માટે આટલું બરાબર છે, આ ઠીક છે, ઓકે બરોબર છે. તો એવી જ રીતે એ જ આપણે દાખલાને આપણે આગળ વધારીએ કે ભાઈ જે લોકો વેદાધ્યાન ને બધું કરતા હોય એટલે કે જ્ઞાન મેળવવામાં એવી રીતે પ્રવૃત્ત હોય એ લોકો શું કે ભાઈ હવે સ્વર્ગ મળી જાય ને એટલે બરાબર છે. એટલે કે એના માટે એ લોકો પ્રયાસ કરતા હોય અને એ પ્રયાસ કરવા માટે એ લોકો ભગવાનની રીતે પૂજા કરતા હોય. પછી ભગવાન શ્રી કૃષ્ણ એમ બી સમજાવે છે તેઓ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જન્મ લે છે. એટલે કે ડેફિનેટલી હવે એ લોકો શું છે સ્વર્ગમાં પ્રાપ્તિનું લક્ષ્ય બનાવી દીધું. હવે આસ્તે આસ્તે જયારે આટલું સરસ લક્ષ્ય બનાવ્યું હોય તો ડેફિનેટલી પાપ કર્મોમાંથી લોકો થોડા ઘણા મુક્ત થઈ ગયા હોય, કારણ કે એટલું જ્ઞાન એ લોકોએ અચીવ કરી લીધું હોય. હવે જેમ કે આપણે આપણા એ દાખલાને આપણે કન્ટિન્યુ કરીએ, જેને માની લો થોડી ઘણી ગ્રેજ્યુએટ અથવા માસ્ટર્સની કેવા ડિગ્રી કોર્સ કરી લીધા હોય તો એને જે નીચલી કક્ષાનું જે બધું જ્ઞાન હોય એ બધું એમને આવડતું હોય. ગમે ત્યારે એને રાતના ઉઠીને પૂછો તો એ બધું કહી દે આમ છે આમ છે એવી રીતે. એટલે કે પછી શું છે એ લોકો એના પાપ કર્મોમાંથી એવી રીતે મુક્ત થઈ ગયા હોય કે પછી હવે જેને ઈ જ્ઞાન મેળવ્યા પછી એને તમે કહો કે ભાઈ હવે તમારે પાછું ક્લાસ 5, 6, 10 માં જવું પડશે અને મેળવવું પડશે તો એમને જવાની જરૂર ન પડે. ઈ એક્ઝામ એમને બેઠા બેઠા પાસ કરી લે. એટલે કે એના જે બધા પાપ કર્મો બધા હોય એ પ્રમાણે ઓટોમેટિકલી ખતમ થઈ ગયા હોય, કારણ કે એટલું હાઈ લેવલનું એ પ્રમાણે જ્ઞાન મેળવી લીધેલું હોય ત્યારે. અને એના ફળ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, ઇન્દ્રલોકમાં જન્મ લે છે. એટલે કે લોકોની સ્વર્ગ પ્રાપ્તિ થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે મૃત્યુલોકની ઉપરના બધા અલગ અલગ લોક છે, ઇન્દ્રલોક, સૂર્યલોક, દેવલોક, બ્રહ્મલોક ને એવી રીતે બધા. તો એમાંનો આપણે એક ઓકે ઇન્દ્રલોક આપુ. છે જે બધા આપણે ઉચ્ચતર લોક અથવા સ્વર્ગલોક કહી શકીએ આપણે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો, બેકગ્રાઉન્ડ અવાજ ન આવે. એટલે કે જેટલા બધા ઉચ્ચતર લોક છે જે બધા સ્વર્ગલોકમાં આપણે સામેલ થાય છે એમાં આપણે ઇન્દ્રલોક તરીકે લઈ શકીએ. એટલે કે જ્યાં ઇન્દ્રલોકમાં એનો પછી જન્મ થાય છે અને જ્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવે છે. એટલે કે એઝ ગુડ એઝ દેવો, જ્યાં બધા દેવલોક ને બધા રહેતા હોય ઇન્દ્રલોક, જેમ કે ઇન્દ્રનું વાસ છે એટલે કે ઇન્દ્રની સાથે બધા લોકો જે રહેતા હોય બધા દેવી દેવતાઓ સમાન હોય. એટલે કે દેવી દેવતાઓ જેવો ત્યાં રહીને ઈ આનંદ અનુભવે છે એવી રીતે આપણને કહે છે. આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કામે સમજાવે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું કે ભાઈ હું એની તને સાક્ષાત અનુભૂતિ કરાવીશ. એટલે કે આ રીતે કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન દ્વારા મારફત આપણને પણ જ્ઞાન આપે છે કે આવી રીતે આપણે ઇન્દ્રલોકમાં જઈએ તો ત્યાંથી આપણને શું શું ફેસિલિટી, શું શું એમ્યુનિટીઝ ને શું શું સગવડ ને બધું આપણને મળી શકે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું વર્ણવે છે અહીંયા. પછી હવે માની 21મા શ્લોકમાં કહે છે કે માની લે આપણે ઇન્દ્રલોકમાં પહોંચી ગયા અને ત્યાં દેવી દેવતાઓ જેવો આપણે આનંદ બધું બી ભોગવી લીધું આપણે, અને એનો સમય થોડો ઘણો લાંબો હોય આપણે. હવે એના પછી ગતિ શું થાય છે એ સમજાવે છે 21મા શ્લોકમાં. એ રીતે
એટલે કે આવી રીતે જ્યારે ઇન્દ્રલોકમાં જન્મ થાય છે, પાપ કર્મો પૂર્ય નષ્ટ થઈ ગયા હોય છે અને સારા કર્મોના કારણે સ્વર્ગલોકમાં જન્મ થઈને ત્યાં દેવી દેવતાઓનો આનંદ માણે છે. એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ રીતે જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે, એટલે ત્યાં જઈને પણ એ બધા ઇન્દ્રિય સુખને બધું ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે. પાપ કર્મોના ફળ પૂરા થઈ ગયા એટલે કે શું, ને સ્વર્ગલોક મેળવ્યો અને એ પ્રમાણે એને પૂજા કરી. હવે પુણ્ય કર્મ બી ત્યાં જઈને ભોગવે છે અને એવો બધો આનંદ ને બધું ભોગવે છે, સાથે સાથે ઇન્દ્રિય સુખ ને બધું ભોગવે છે. શેના પ્રતાપે? તો કે એના એટલા પુણ્ય કર્મ હતા એટલા માટે. હવે પુણ્ય કર્મ બી તો ફળનો આપણે વિનાશ થાય અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, જ્યારે તેમના પુણ્ય કર્મના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તે આ મૃત્યુ લોકમાં પાછા આવે છે. હવે આની આપણે એક એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી લઈએ. માની લો આપણે કોઈક બહારના કન્ટ્રીમાં ફરવા જવું હોય છે. આપણે એક્ઝામ્પલ લઈએ સ્વિટ્ઝરલેન્ડમાં. સરસ મજાનો આપણે સ્વિટ્ઝરલેન્ડની આપણે ટ્રીપ ને બધું ઓર્ગેનાઇઝ કરીએ. આપણા વિઝા ને બધું માની લો આપણે આવી ગયા કે આપણે માની લો 6 મહિનાના વિઝા મળ્યા છે અને એ પણ આપણને સિંગલ એન્ટ્રી વિઝા મળેલા છે આપણે. તો આપણી પાસે 6 મહિનાની મુદત છે. આપણે 6 મહિના સુધી આપણે સ્વિટ્ઝરલેન્ડમાં રહી શકીએ એવી રીતે. બધાને મ્યુટ કરી દઉં છું પ્લીઝ. મ્યુટ રાખજો. હવે આ રીતે આપણે એક્ઝામ્પલ લીધો કે ચાલો આપણે સ્વિટ્ઝરલેન્ડના વિઝા મળી ગયા છે, 6 મહિનાના આપણે સિંગલ એન્ટ્રી વિઝા છે. આપણે બધી તૈયારી કરી, બધું કરી અને આપણે ગયા સ્વિટ્ઝરલેન્ડ. અને સ્વિટ્ઝરલેન્ડ આપણે ગયા અને આપણી પાસે જો એટલી બધી સુખ સગવડ ને બધું હોય એ બી પૈસા ને બધું જે છે બરોબર છે, ચાલો 6 મહિના આપણે ત્યાં આરામથી સ્વિટ્ઝરલેન્ડ માણી શકીએ. હવે જેવી આપણી વિઝાની વેલિડિટી પૂરી થવા આવે, મુદત પૂરી થવા આવે, આપણે પાછું આપણે બેક ટુ હોમ કન્ટ્રીમાં આવવું પડે કે નહીં? તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે, જેમ એના પુણ્ય કર્મો પૂરા થાય છે, બધું ત્યાં ભોગવી લે છે, ઇન્દ્રિય સુખ આ તે બધું ત્યાં માણી લે છે. સ્વિટ્ઝરલેન્ડની આખી ટ્રીપ આપણે માણી લીધી, પાછું જેમ બેક ટુ હોમ કન્ટ્રી આવવાનું છે, ફરીથી પાછું એને આ મૃત્યુ લોકમાં આવવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે સ્વર્ગ લોક આપણું અલ્ટિમેટ નથી. ત્યાં ગયા પછી પણ એની મુદત હોઈ શકે લાંબી હોય. અહીંયા આપણે મૃત્યુ લોકમાં 70, 80, 90 વર્ષ જીવતા હોઈએ. આપણા પુણ્ય કર્મના કારણે હોઈ શકે કે આપણે ત્યાં 100, 150, 200 વર્ષ બી જીવી શકીએ કદાચ. એનાથી વધારે બી જીવી શકીએ અને જો બહુ અલ્પ કર્મ હોય તો થોડાક વર્ષોમાં પછી ભોગવીને પાછું આપણે મૃત્યુ લોકમાં આવવાનું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે અહીંયા પણ આપણે રિટર્ન ટિકિટ હોય છે, પણ હોઈ શકે રિટર્ન ટિકિટની અવધિ થોડીક આપણી લાંબી હોય છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દૃઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. હવે આ ચીજને બી આપણે થોડી સમજી લઈએ. આમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? એ રીતે એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી પ્રક્રિયા વર્ણવી. જે લોકો વેદો ધ્યાન કરે છે, સ્વર્ગ પ્રાપ્તિની ઈચ્છા કરે છે, જેના પાપ કર્મ નષ્ટ થઈ જાય છે, એટલે કે એ રીતે બધી આખરી મેથડની સમજાવી. મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દૃઢ રહીને. હવે 3 વેદોમાં બધું શું છે? આપણે બધી કર્મકાંડની બધાની આપણે છે ને પ્રણાલિકા છે આપણે કે ભી અલગ અલગ આશ્રમ આપણે કેવી રીતે પાળવા, કેવી રીતે આપણા ગુણધર્મ પ્રમાણે આપણે આપણું ઓક્યુપેશન ને બધું ચૂઝ કરવું. આ બધું જે છે ને વેદોમાં આપણા બધા સિદ્ધાંતો ને બધા લખેલા છે આપણે. અને ઘણા બધા આપણા વેદાંતના આખા ડિટેલમાં બધા લખેલા છે. ઇવન આપણે એમાં કહી શકીએ ને કે એક બે જણા આપણે જેમ કે નામ લઈએ આપણે કે ભાઈ શું છે કે ભાઈ આપણા વર્ણ પ્રમાણે અને આશ્રમ પ્રમાણે એમાં સૂચિ આપેલી છે કે કેવી કેવી ટાઈપના આપણે ઓક્યુપેશનમાં ઇન્વોલ્વ થઈ શકીએ આપણે. પછી આપણે જ્યારે સાંસારિક જીવન જીવતા હોઈએ ત્યારે કામસૂત્રની બધા એવા બધા શાસ્ત્રોને બધું જે છે જેમાં પ્રમાણે બધી આપણે અલગ અલગ પ્રક્રિયાઓને બધું જે લખેલું છે એ પ્રમાણે આપણે ઇન્દ્રિય સુખ ને બધું આપણે ભોગવી શકીએ. એ રીતે એમાં આપણા વેદોમાં ને બધામાં સિદ્ધાંતો અથવા પ્રિન્સિપલ્સ અથવા નિયમ ને બધુંનું આચરણ છે. થોડું ઘણું સાંભળ્યું છે, થોડું ઘણું વાંચ્યું છે, એ પ્રમાણે ખબર છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિય સુખ પામવા માટે પ્રયત્ન કરે છે, એટલે કે બધું ભોગવવા પછી લોકોની સ્વર્ગની પ્રાપ્તિ હોય છે અને સ્વર્ગ પ્રાપ્તિ કર્યા પછી પણ એ લોકો નિરંતર જન્મ મૃત્યુના ચક્કરને આપણે ફરતા રહીએ છીએ. હવે આ ચીજ સમજવા માટે આપણે છે ને અહીંયા 2 પિક્ચર આપેલા છે આપણે. જેમ કે માની લો અહીંયા આપણે સ્વર્ગ અથવા નરકના આપણે નામ બી આવશે કદાચ. જેમ કે આપણે માની લો એક રોલર કોસ્ટર જેવી આપણે રાઈડ હોય. જેમ કે આપણે આ મૃત્યુ લોકમાં છીએ, આપણે નીચે કરી સર પાછા આપણે ઉચ્ચતર લોકમાં ગયા. જેવા ઉચ્ચતર લોકમાં ગયા, પુણ્ય કર્મ આપણા પૂરા થયા, પાછા આપણે એમ મૃત્યુ લોકમાં પાછા આવ્યા. અથવા તો બીજો એક્ઝામ્પલ આ પિક્ચર પર આ રીતે બી લઈ શકીએ. ઘણા લોકો આપણે આમાં બેઠા બી હશું કે જેમ કન્ટિન્યુઅસલી આપણે શું કહેવાય અને કંઈક રોલર કોસ્ટર રાઈડ કેવું કંઈક કહેવાય છે આપણે કે આખું આમ ગોળ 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 ફરતું હોય.
એટલે કે આપણે આખી ગોળ ગોળ પ્રક્રિયા આપણે શેમાંથી પાસ કરવાની છે કે આમાં મૃત્યુ લોકમાંથી આપણે પુણ્ય કર્મ કર્યા, પાપ કર્મ નષ્ટ થયા, આપણે સ્વર્ગ લોકમાં ગયા એટલે કે ઉપરની તરફ ગયા, ઉપરની તરફ પાછા આપણા પુણ્ય કર્મ પૂરા થયા એટલે પાછા આપણે ઈ જ રાઈડમાં આપણે બેઠા બેઠા જ આપણે પાછા આપણા મૃત્યુ લોકમાં પાછા આવ્યા. એટલે કે કન્ટિન્યુઅસલી આ સાયકલમાં અને સાયકલમાં આપણે પ્રવૃત્ત રહેવાનું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિરંતર, એટલે કે એનું કોઈ આપણે લિમિટ નથી, જન્મ અને મૃત્યુના પ્રાપ્ત કરતું રહીએ છીએ આ પ્રમાણે. જી હા, જાયન્ટ વ્હીલ ટાઈપ, બરોબર, ગુડ, ધન્યવાદ પ્રભુજી, ગુડ, નામ યાદ નતું આવતું ત્યારે, થેન્ક યુ, ધન્યવાદ પ્રભુજી. ઓકે, તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ નિરંતર આપણે જન્મ સ્વર્ગલોક અને મૃત્યુલોકની વચ્ચે આપણે ચક્કર ફેરે જ રાખવું પડતું હોય છે. આપણે રિટર્ન ટિકિટ એક જાતની કન્ફર્મ જ આપણે કહી શકીએ, જેવું હજી ગયા નથી અહીંયાથી ઉપર ગયા, થોડું ઘણું ભોગાવ્યું, પાછું આપણે રિટર્ન ટિકિટ લઈને ગયા છે એટલે પાછું આપણે આવવાનું છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે પરંતુ જે લોકો, એટલે કે હવે જે લોકો બીજા તરફની તરફ જાય છે, જેમ સિક્કાની બીજી બાજુ હોય એવી રીતે હવે આપણને સમજાવે છે. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય રૂપ છે જે આપણે જાણી ગયા છે, અલૌકિક રૂપ છે, દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. ઓકે, ગુરુજી ક્લાસીસ આર ગોઈંગ ઓન સેટરડેઝ. પ્રતિમા પ્રભુ માતાજીનો કંઈક પ્રશ્ન છે, ઓકે, આપણે પછીથી લઈ લેશું છેલ્લે. કઈ ક્લાસીસના માટે પૂછે છે. હા, તો 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરંતુ જે લોકો, એટલે કે અનન્ય ભાવે મારી દિવ્ય સ્વરૂપનું ચિંતન કરતા રહી મને ભજે છે, એટલે કે જે લોકો ભક્તિ માર્ગમાં આપણે પ્રવૃત્ત થયેલા છે અને નિરંતર ભગવાનનું ચિંતન કરે છે અને હંમેશા ભગવાનનું સરસ મજાનું ભક્તિ કરતા હોય છે, ધ્યાન કરતા હોય છે, પૂજા કરતા હોય છે, અર્ચના કરતા હોય છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે એનું રક્ષણ કરું છું. હવે આ શ્લોક છે ને બહુ સરસ મજાનો શ્લોક છે. ઓલમોસ્ટ આપણે કહી શકીએ કે ભાઈ 18 અધ્યાયમાંથી આપણે 9મા અધ્યાય એટલે કે મિડલમાં અધ્યાયમાં છે, અને આ અધ્યાયમાં 34 શ્લોકમાંથી આ 22મો શ્લોક છે, એટલે કે પણ આપણે ઓલમોસ્ટ મિડલ જેવો શ્લોક છે. તો જેમ એક સરસ મજાનું માનીને આપણે સોનાનો નેકલેસ હોય અને એમાં વચ્ચોવચ્ચ એકદમ ડાયમંડનું પેન્ડન્ટ હોય ને, એટલો સરસ મજાનો આપણે શ્લોક છે. કે ભાઈ શું કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જે લોકો મારી નિરંતર ભક્તિમાં પ્રવૃત્ત છે, નિરંતર મારું ચિંતન કરે છે, નિરંતર મારું ચિંતન કરે છે અને નિરંતર મારી ભક્તિ કરે છે અને એમાં હંમેશા પ્રવૃત્ત રહે છે, તો એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે એની જે જરૂરિયાત છે એ પૂરી પાડું છું. કારણ કે આવા બધા જે ભક્ત હોય ને, એ લોકો છે ને કોઈથી ભગવાન પાસે કઈ માંગતા ન હોય, કારણ કે ભાઈ મારી આ ઈચ્છા પૂરી કરો, ઓલી ઈચ્છા પૂરી કરો, તો પછી શું આપણે કેવી સકામ ભક્તિ કહીએ કે ભાઈ કંઈક ને કંઈક ઈચ્છા અથવા ભાઈ શરીર સુખ માટે અથવા ઇન્દ્રિય સુખ માટે, ઈચ્છાની પ્રાપ્તિ માટે ભગવાનની ભક્તિ કરે છે. આ લોકોના મનમાં છે આપણે નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા હોય, અને એ રીતે જયારે નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય ત્યારે ભગવાનને ખબર જ હોય ઓલરેડી કે મારા ભક્તને શેની જરૂરિયાત છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમને જે જરૂરિયાત હોય એ બધી જરૂરિયાતની હું પૂર્તિ કરું છું. હવે તમે કહેશો કે ભાઈ એ ભક્તની જરૂરિયાત શું હોય, તો હવે એ ભક્તને બી પોતે ડેફિનેટલી શરીર નિર્વાહ માટે અથવા પોતાના દેહ નિર્વાહ માટે કંઈક ને કંઈક આપણને એવી નાની મોટી જરૂરત હોય. એને બધી પોતાની શરીર સુખ અને ઇન્દ્રિય તૃપ્તિની એવી કોઈ જરૂરિયાત ન હોય, પણ જેમ કે કંઈક બેઝિક એમ્યુનિટીઝ કે બેઝિક નેસેસિટીઝ એ બધી હોય, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધાની હું એની ટેક કેર કરું છું, એટલે કે બધાની એની જરૂરિયાતોની હું પૂર્તિ પાડું છું. અને સાથે સાથે એ બી કહે છે કે ભાઈ તેમની પાસે જે છે એનું રક્ષણ કરું છું. હવે તમે કહેશો આ ભક્ત પાસે એવું બધું શું હોય, માની લો એવું બધું ખાલી ભક્તિમાં એમાં પ્રવૃત્ત થયેલો હોય તો ડેફિનેટલી એની પાસે કોઈ બિલ્ડિંગ પ્રોપર્ટીઝ કે જળ જાયદાદ કે એવું બધું ન હોય, પણ એની પાસે શું છે, એના કરતા પણ મોંઘી જે અમૂલ્ય ચીજ છે એ હોય છે. એ શું હોય છે, તો કે ભાઈ એની પાસે ભગવાન શ્રી કૃષ્ણનું જ્ઞાન હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણની એના કરતા પણ અમૂલ્ય ભક્તિ હોય છે, એટલે કે એની ભક્તિનું છે ને એ રક્ષણ કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એની જે જરૂરિયાતો એની પૂરી કરું છું. એટલે કે હોઈ શકે ઘણી વાર એને કોઈ જ્ઞાનમાં કોઈ જગ્યાએ કોઈ અડચણ આવતી હોય ને, એટલે કે આવી બધી ભક્તિ માર્ગમાં બી એની જે કઈ પણ અડચણ ને બધી આવતી હોય એ બધી અડચણની આપણે હટાવી દઈએ છીએ, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એની જરૂરિયાત પૂરી પાડે છે. એક ઈ સેન્સમાં
સેન્સમાં લેવાનું છે, અને બીજી સેન્સમાં એ રીતે કે રક્ષણ શેનું કરે છે, તો કે એની જે ભક્તિ જે છે, એનો જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો જે ભાવ છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે જેની નિષ્કામ ભાવના જે છે, આ બધી ચીજનું બી એ રક્ષણ કરે છે. એમની કે અહીંયા કોઈ પ્રોપર્ટી કે બધાનું આપણે રક્ષણ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ, અથવા તો કોઈ એને પ્રોપર્ટી કે આ બધી ચીજોની જરૂરિયાત પૂરી પાડે છે. હવે જ્યારે આપણે લેવલ 1 લેતા હતા ત્યારે આપણે શું છે, આપણે એક સુદામાજીનો બી આપણે એક એક્ઝામ્પલ લીધો હતો કે સુદામાજી પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા. એમની પત્નીના રિક્વેસ્ટ દ્વારા એ જાય છે, પણ ત્યાં કોઈ ચીજ માંગવાની કરતા નથી. પણ હવે આવ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ બી એમના ચરણ ધોવે છે, એમની પત્નીને બી કહે છે કે ભાઈ આપે એમને બી વંદન કરો, આપણું પૂજનીય ભક્ત છે, એવી રીતે કહે છે. અને એ કરીને પછી જ્યારે સુદામાજી પાછા થાય છે, કાંઈ માંગ્યા વગર આવ્યા હતા માગવા માટે એમની પત્નીના રિક્વેસ્ટ પ્રમાણે, એમની પત્નીના વિનંતી પ્રમાણે કે તમે તમારા મિત્ર પાસે જાઓ, એમની પાસે બધું જે છે, પણ કાંઈ ચીજ માંગતા નથી. અને ભગવાન શ્રી કૃષ્ણને બધી ચીજ ખબર પડી જાય છે, એ તો અંતર્યામી છે. અને જ્યારે પાછા જાય છે ત્યારે એમની બધી સગવડ અને બધું જે છે એ પૂરી થઈ જાય છે. એટલે કે એની જે કાંઈ પણ જરૂરિયાત હતી એ બધી ભગવાન શ્રી કૃષ્ણ પૂરી પાડે છે. આ રીતે આપણે સમજવાનું છે કે એક તો આપણા ભક્તિ માર્ગમાં જે કાંઈ પણ એવા વિઘ્ન આવે છે, અડચણ આવે છે, એ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે વિઘ્ન અને અડચણ દૂર કરે છે. અને એના સાથે સાથે આપણને જે કઈ એવું જરૂરિયાત હોય, જેમ કે કોઈ જ્ઞાન આપણને જોતું હોય, અથવા એવી કોઈ સુખ સગવડ કે એવું કંઈ જોતું હોય, તો એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ પૂરી પાડે છે. અને સાથે સાથે જે આપણે અમૂલ્ય ભક્તિ જે છે, ભગવાન શ્રી કૃષ્ણની જે ભાવના જે છે, એનું પણ એ ભગવાન શ્રી કૃષ્ણ રક્ષણ કરે છે. આપણી ભક્તિને ક્યારે આપણે વિચલિત થવા દેતા નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં બહુ સરસ રીતે આપણને જ્ઞાન આપે છે અને સમજાવે છે કે જો આપણે આવી રીતે ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થઈએ તો આપણને દિવ્ય પ્રકૃતિનું રક્ષણ મળી જાય છે. આપણે એમના રક્ષણ હેઠળ વયા જઈએ છીએ અને પછી આપણે કોઈ ચીજની ચિંતા કરવાની જરૂરત રહેતી નથી, કારણ કે બધી આપણી જે જરૂરિયાત છે એ ભગવાન શ્રી કૃષ્ણ પૂરી પાડે છે, કારણ કે આપણે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમાં લાગેલા હોઈએ છીએ એવી રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. હવે આ ચીજ સમજવા માટે આપણે છે ને એક દ્રષ્ટાંત લઈ લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે મનુષ્ય અન્ય દેવી દેવતાઓની પૂજા કરે છે, બરાબર છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ વાળામાં જ્ઞાન નથી, અને બીજું અથવા તો અપૂર્ણ જ્ઞાન છે અથવા તો લિમિટેડ જ્ઞાન છે એ રીતે. કારણ કે હવે અપૂર્ણ જ્ઞાનના કારણે એ લોકો શું અન્ય દેવી દેવતાઓની પૂજા કરે છે. અન્ય દેવી દેવતાની શું કામે પૂજા કરે છે, તો કે ભાઈ કંઈક ને કંઈક આપણે ફળ પ્રાપ્તિ માટે અથવા તો કંઈક એવી સકામ ઈચ્છા પૂર્ણ કરવા માટે એ લોકો અન્ય દેવી દેવતાની પૂજા કરે છે. તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, એટલે કે એ લોકો પણ શ્રદ્ધાની સાથે દેવી દેવતાની પૂજા કરે છે, બરોબર છે. તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે એકચ્યુઅલી એ લોકો ઇનડાયરેક્ટલી આપણે મારી જ પૂજા કરી રહ્યા છે. કારણ કે હવે આ ચીજ સમજવા માટે આપણે એક દ્રષ્ટાંત લઈએ કે માની લો એક બહુ મોટું ઝાડ છે અને ઘણું બધું ઝાડ આપણે ફેલાયેલું છે, અને બધા બહુ મોટું જાડું થડ છે, એનું ડાળીઓ છે, અનેક ડાળીઓ છે, ડાળીઓ બી બહુ જાડી જાડી ને બધી ડાળીઓ છે, બધી ફેલાયેલી છે, અને એના ઉપર પાંદડા તો અગણિત પાંદડા છે, ઘણી રીતે બધા ફેલાયેલા છે. તો આવી જ રીતે આ સૃષ્ટિને બધું જ્યારે આપણે અનેક રીતે બધું ફેલાયેલું છે, એવી રીતેમાં અનેક દેવી દેવતાઓની બી બધા છે. હવે જ્યારે ઘણા લોકો શું હોય છે, આપણે ઝાડને જ્યારે પાણી છાંટવાનું હોય ત્યારે શું એક એક પાંદડા ઉપર પાણી છાંટવા જાય છે, એક એક ડાળીઓ ઉપર પાણી છાંટવા જાય છે? નહીં, ડેફિનેટલી નોટ. ઇવન થડ ઉપર પણ પાણી નથી છાંટતા, પણ જે થડની નીચે જે મૂળિયા હોય છે, એટલે કે જમીન તરફ જેનું થડ નીચે જતું હોય છે, એ મૂળિયા તરફથી પાણી છાંટે છે, એટલે કે નીચેની તરફથી પાણી નાખે છે. અને જ્યારે એ નીચેની તરફ પાણી નાખે છે અને પાણીમાં જાય છે અંદર જમીન રૂપી, એટલે અને પછી એના મૂળિયા રૂપી આખા ઝાડને, વૃક્ષને, ડાળીઓને, પાંદડાઓને બધાને આપણે સરસ મજાનું પોષણ મળી જાય છે. એટલે કે આ રીતે જે દેવી દેવતાઓ જે બધા જે છે એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણનો સ્ત્રોત છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ બધા આપણે દેવી દેવતાઓના જે પાવર્સ બધું જે એ લોકો પાસે છે એમના થકી જ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો ભલે દેવી દેવતાઓની પૂજા કરતા હોય, પણ ઇનડાયરેક્ટલી તો એ લોકો મારી જ પૂજા કરે છે. આ રીતે આપણને સમજાવે છે. હજી એક આપણે બીજો એક્ઝામ્પલ બી લઈએ
આપણા શરીરનો જ એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણા શરીરના બી અલગ અલગ અવયવો છે, અલગ અલગ અંગો છે, અલગ અલગ આપણે કહી શકીએ બી ઓર્ગેન્સ છે, લાઈક જેમ કે બી આપણે આંખ છે, આપણે નાક છે, હાથ છે, પગ છે. તો શું આપણે અલગ અલગ અવયવો અથવા ઓર્ગેન્સ આ તે બધાને આપણે ખોરાક આપવા જઈએ છીએ? નથી આપતા. આપણે આપી બી નથી શકતા કે આલે તને હાથને એવું ખવડાવું છું, પગને એવું ખવડાવું છું. કેવી રીતે આપણે શું કરીએ? મુખ દ્વારા આપણે આપણું ભોજન લઈ લઈએ અને એના દ્વારા આપણા શરીરને આખું રીતે પોષણ મળી જાય અને એ રીતે બધા આપણા અવયવો, અંગો, ઓર્ગેન જે બધું કામ કરવાનું છે એ પ્રમાણે બધા કામ કરે. તો આ બે એક્ઝામ્પલ દ્વારા બી આપણે સમજી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવવા માંગે છે કે ભાઈ એ લોકો ઇનડાયરેક્ટલી છે ને મારી જ પૂજા કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભલે એ લોકો દેવી દેવતાની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતા હોય પણ ઇનડાયરેક્ટલી મારી પૂજા કરે છે. પણ આમાં એડ શું કરે છે ભગવાન શ્રી કૃષ્ણ સાથે? પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અથવા યોગ્ય જ્ઞાનથી રહી છે. ડેફિનેટલી યોગ્ય જ્ઞાન એટલે કે એ લોકો પાસે જે જ્ઞાન છે અપૂર્ણ છે ને અધૂરું છે, એટલા જ માટે તે લોકો દેવી દેવતાની પૂજા કરે છે. અને પ્લસ અવિધિપૂર્વક એટલા માટે શું? કારણ કે એ લોકો શું કંઈક ને કંઈક ફળ તૃપ્તિ માટે અથવા પોતાની મનોકામના અથવા ઈચ્છાને પૂર્ણ કરવા માટે કરે છે. એમની કે નિષ્કામ ભાવે ભગવાનની ભક્તિ કરે છે. અને જ્યારે આ રીતે એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવિધિપૂર્વક થઈ જાય છે અને અપૂર્ણ જ્ઞાનને કારણે થઈ જાય છે. તો એ લોકોને પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કરે છે? દેવી દેવતાઓ મારફત જે લોકોને બધી અલગ અલગ ઈચ્છા હોય એની તૃપ્તિને પૂરી પાડે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે, હું સર્વ યજ્ઞોનો એકમાત્ર ભોક્તા અને સ્વામી છું. હવે આના સંદર્ભમાં મને કોઈ કહેશે કે ભાઈ આ ચીજ ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ એકવાર આપણને કીધેલી છે. કોઈને યાદ છે એ શ્લોક? જી લલિત પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, બોલી શકો છો. શ્લોક યાદ નથી પ્રભુજી, પણ 5.29 માં ભોક્તા છું, સર્વોચ્ચ ભોક્તા છું, સર્વોચ્ચ કંટ્રોલર છું, સર્વનો મિત્ર છું. એટલે કે સર્વલોક મહેશ્વરમ વાળો શ્લોક. હા, સર્વલોક મહેશ્વરમ વાળો શ્લોક. અને એમાં સાથે સાથે આપણે કેવી રીતે જાણતા હતા એ શ્લોકને યાદ રાખ્યો તો શાંતિની ફોર્મ્યુલા સર. હા, શાંતિની ફોર્મ્યુલા તરીકે આપણે શ્લોકને પીસ ફોર્મ્યુલા તરીકે આપણે શ્લોકને યાદ રાખ્યો તો. બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ લલિત પ્રભુજી અને ખૂબ ખૂબ ધન્યવાદ પાર્થ પ્રભુજી. આવી રીતે આપણે શું ભક્તોને એકબીજાની સાથે સહકાર હોય અને એકબીજાની સાથે આપણે હેલ્પ કરીએ ને એટલું સરસ લાગે ને એટલું સરસ ગમે ને. અને જેવો હજી મારો પ્રશ્ન પૂરો નથી થયો, લલિત પ્રભુજીનો હેન્ડ રેઝ થઈ ગયો. લલિત પ્રભુજી જેવો હજી આગળ વધે છે તરત એમાં પાર્થ પ્રભુજી એમાં એડ કરી દીધું. એટલે કે આમ કેટલું સરસ મજાનું સંયોજન થઈ ગયું આપણે બધા ભક્તો વચ્ચે ને. બહુ સરસ આવું ગમે આમ. તો આ રીતે પણ આપણે જોઈ શકીએ, જાણી શકીએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી કીધેલું છે કે ભાઈ બધા યજ્ઞોનો ભોગતા હું છું. 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કર્મયોગ અધ્યાયમાં એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા સર્વ યજ્ઞનો એકમાત્ર ભોગતા અને સ્વામી છું. તેથી જે મનુષ્ય મારી સાચી દિવ્ય પ્રકૃતિને ઓળખી શકતા નથી તેઓ અપતિત થાય છે, અધપતિત થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે જે લોકો દેવી દેવતાની પૂજા કરે છે, અવિધિપૂર્વક કરે છે, લિમિટેડ જ્ઞાન અથવા અપૂર્ણ જ્ઞાનના કારણે કરે છે, હવે એના માટે સમજાવે છે કે એ લોકો શું છે? અધપતિત થાય છે. કારણ કે બધા યજ્ઞોનો ભોગતા હું છું, બરોબર છે, પણ આ જ્ઞાન મેળવીને એ લોકો જો આવી રીતે મને ઓળખી નથી શકતા, મારી દિવ્ય પ્રકૃતિને જાણી નથી શકતા અને એવી રીતે યજ્ઞોને વિધિ વિધાનો કરે છે અને દેવી દેવતાને પૂજા કરે છે, તો એ લોકો શું છે? અધપતિત થાય છે. અધપતિત નો મતલબ શું? કે ભાઈ એ લોકો આપણે હોઈ શકે કે ભાઈ પોતાની આત્માને નીચલી ગતિમાં પહોંચાડે છે, તો એની આત્માની અધોગતિ થાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. પછી 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અધોગતિ થાય છે, કેવી રીતે અધોગતિ થાય છે એ ક્લિયર કરે છે આપણને. કે જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવયોનીમાં જન્મ લે છે. એટલે કે હોઈ શકે દેવી દેવતાને પૂજ્યા, પુણ્ય કર્મ છે બધા અલગ અલગ, આપણે સ્વર્ગલોકની લોકોની બધાની પ્રાપ્તિ કરી અને ત્યાં જન્મ લઈને બી બધું ભોગવ્યા પછી પાછા નીચે આવે છે, જે આપણને આગલા શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી દીધું. એટલે જેઓ લોકો પછી કહે છે કે જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવ જન્મ લે છે. એટલે કે હોઈ શકે નીચલી યોનિમાં બી લોકો જન્મ લઈ શકે. પરંતુ જેઓ મને ભજે છે, એટલે કે ટોટલ એકદમ ક્લેરિફિકેશન આવી ગયું સાથે સાથે કે પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. એટલે કે મારી સાથે નિવાસ કરવા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે વૈકુંઠ લોકમાં અથવા કૃષ્ણ લોકમાં જઈને એ લોકોને સદાકાળ માટે મુક્ત અથવા મોક્ષ મળી જાય છે અને ત્યાં રહેવાનો મોકો મળે છે. તો અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ જે કીધું અધપતિ થાય છે, એ નીચલી યોનિમાં કેવી રીતે ક્યાં ક્યાં જન્મ લે છે એ પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરી દીધું અને સાથે સાથે એ પણ કહી દીધું કે ભાઈ જે મારા ભક્ત છે
એ ન તો કોઈ આપણે કહીએ કે મોક્ષ થઈ જાય છે, મુક્તિ થઈ જાય છે, મારી સાથે જ નિવાસ કરે છે. હવે કેટલું સરસ લાગે છે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ આપણને રહેવા મળે, એની સાથે જ આપણને હસવા બેસવા ઉઠવા રમવા બધું મળવાનો મોકો મળે. તો આપણે ડેફિનેટલી એ જ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં આપણે પરવવાનું હોઈએ. અને કળિયુગમાં આપણે જાણી ગયા છે કે ભક્તિ માટે આપણે એકમાત્ર માર્ગ છે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને એમાં પણ જો આપણે દિવસમાં 16 માળાનું આપણે વ્રત લઈ લઈએ અને એ પ્રમાણે આપણે સરસ રીતે કરીએ તો એનાથી નથિંગ બેટર દેન ધેટ. આપણે અહીંયા આપણો ચોથો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે આપણે પાંચમા વિભાગ અંતિમ વિભાગ તરફ આગળ વધશું કે જેમાં આપણે કૃષ્ણની સીધી ઉપાસનાનો મહિમા પણ આપણે જાણશું. 26 થી લઈને 34મા શ્લોકમાં અંદરમાં 9 શ્લોક છે આપણે, તો એ બી જાણી લઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જ્યારે ટોટલી હવે ભક્તિ ઉપર જ આવી જશે ભગવાન શ્રી કૃષ્ણ. બાકી બધી ચીજને સરસ રીતે વર્ણવી લીધી. હવે એક્સક્લુઝિવ ભક્ત ઉપર આપણે ભગવાન શ્રી કૃષ્ણ ફોકસ કરે છે, કન્સન્ટ્રેટ કરે છે. અને એ લોકો કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકે છે એ ચીજ આપણને વર્ણવશે આ 9 શ્લોકમાં. કારણ કે હવે આપણી પાસે એ સરસ મજાનો ઓપ્શન રહ્યો કે આપણે જો એમાં પ્રવૃત્ત થઈએ તો આપણને ભગવાન સાથે રહેવાનો મોકો મળી જાય. એક ચીજ સરસ મજાની બતાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આગળ વધે છે. જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ ફૂલ ફળ અને કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. ખૂબ સરસ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી, અભિનંદન પ્રભુજી. હરિ બોલ હરિ બોલ. 16 માળા હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. ખૂબ સરસ. ઓકે, આ પણ એક સરસ મજાનો સહયોગ છે કે બધા લોકો બધી અલગ અલગ રીતે પ્રવૃત્ત થાય, બધા અલગ અલગ રીતે એક્ટિવ પાર્ટિસિપેટ થાય. કોઈકનું આ રીતે સ્ટ્રોંગ પોઈન્ટ હોય, કોઈ રીતે એક્ટિવ થાય, કોઈક આ રીતે એક્ટિવ થાય. તો ધીસ ઇઝ ઓલ્સો એક ટાઈપનું છે ને ટીમ વર્ક જેવું એસ્ટાબ્લિશ થાય કે બધા ભક્તોની ઉન્નતિ થાય, બધા ભક્તોનું આપણે સરસ મજાનું પ્રગતિ થાય. આપણે આ જ આપણે ફાયદા છે આપણે બધા કોર્સના અને બધાના, અને પ્લસ સાથે સાથે રહેવાનું. તો હવે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સૌપ્રથમ આપણે કે ભાઈ હું પણ શું આરોગું છું. જેમ આપણે એક અધ્યાયમાં આપણે જાણી ગયા હતા ને, આપણે સરસ મજાના શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં લેવલ 1માં આપણે ખ્યાલ હોય તો શ્રદ્ધાત્રય વિભાગ યોગ જયારે આપણે શરૂ કર્યો તો શ્રદ્ધા કેવી રીતે કેળવાય છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરી છે ખોરાકથી. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ખોરાકથી એનાથી શરૂઆત કરી છે કે ભાઈ હું શું ગ્રહણ કરું છું અથવા હું શું ચીજ સ્વીકારું છું. તો અહીંયા પત્ર પુષ્પ ફલમ તો એમ તરીકે 4 ચીજ કે છે કે એક પર્ણ, એક નાનકડું પાંદડું હોય તો બી ચાલશે, ફૂલ બી ચાલશે, ફળ બી ચાલશે અને જળ બી ચાલશે. એટલે 4 ચીજને હું સ્વીકારું છું. હવે આ 4 ચીજને છે ને આપણે 2 રીતે સમજી લઈએ કે ભાઈ પર્ણ એટલે કે પાંદડું, માની લો તુલસી પત્ર બી લઈ લીધું આપણે, ભગવાન શ્રી કૃષ્ણ ધરાવી દીધું. જે આ બધી ચીજ આપણને ઇઝીલી અવેલેબલ છે એ રીતે પેલા આપણે સમજીએ કે ભાઈ આપણે સરસ મજાનું આપણે તુલસી પત્ર ભગવાનને ધરી દીધું તો પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકારી દીધું. જે આપણને ઇઝીલી અવેલેબલ છે, બહુ એવું કઈ કોસ્ટલી બી નથી આવતું, મોંઘું બી નથી આવતું. ફૂલ બી સરસ મજાનું આપણને ક્યાંયથી બી મળી જશે કે આપણે પ્રેમપૂર્વક આપણે ભગવાનને ફૂલ બી આપણે અર્પણ કરી શકીએ અને સરસ મજાનું શૃંગાર તરીકે બી આપણે યુઝ કરી શકીએ. ફળ જેમ કે નાનકડું કેળું છે, કેટલાનું આવે કેળું બી આપણને સરસ મજાનું ઇઝીલી અવેલેબલ હોય. આપણે કાંઈ સરસ આપણે ખાલી એમાં છીલી અને કેળું આપણે ભગવાનને અર્પણ કરી શકીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકારવા રેડી છે. અને જળ પાણી તો એકદમ ઇઝીલી અવેલેબલ છે, બધી જ રીતે આપણને મળી શકે. એટલે કે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપીએ તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકારવા રેડી છે. એટલે કે આપણે ભગવાનની ભક્તિ કરવામાં આ 4 ચીજ આપણને ઇઝીલી ઉપલબ્ધ છે અને આપણે સરસ રીતે આરામથી કરી શકીએ છીએ. આમાં કોઈ જાતની આપણને કોઈ એવી બધી મોટી જરૂરિયાતોની જરૂર નથી પડતી કે આ ચીજ બધું આપણને જોવે તો જ આપણે ભગવાનની ભક્તિ અથવા ભગવાનને આપણે ભોગ ધરાવી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 4 ચીજને પણ હું સ્વીકારું છું. હવે આને આપણે થોડીક બીજી સેન્સમાં બી સમજીએ આપણે કે ભાઈ આ 4 ચીજને આપણે કેવી રીતે ભગવાનને આપણે ધરી શકીએ અને 4 ચીજને આપણે કેવી રીતે યુઝ કરી શકીએ, જે એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કર્યું જ કહેવાય. પર્ણ એટલે કે શું પાંદડું આપણને ક્યાંથી મળે તો કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિમાંથી, એટલે કે ગ્રીન એન્વાયરમેન્ટ અથવા નેચરમાંથી. તો હવે એમાં પણ આપણે શું છે એક ડ્યુટી બની જાય છે કે આપણે આ જે વાતાવરણ જે અથવા ભૌતિક પ્રકૃતિ એની આપણે કાળજી લેવી, એને આપણે આપણો સદુપયોગ કરવાનો અને એનો દુરુપયોગ નથી કરવાનો. તો એ પણ એક આપણું શું થઈ ગયું, ગિવિંગ બેક ટુ ધ નેચર થઈ ગયું કે ભાઈ આપણે પણ આપણું કુદરતને આપણું પ્રમાણેનું યોગદાન આપ્યું. તો એ પણ એક ટાઈપની આપણી ભક્તિ જ કહેવાય આપણે સરસ મજાની. કારણ કે આપણે છે ને આપણું
એન્વાયરમેન્ટ ઘણું આપણે મિસયુઝ કરીએ છીએ, પોલ્યુટેડ કરીએ છીએ, બધું કરીએ છીએ. પણ ડેફિનેટલી આપણે આ જો ગ્રીન એન્વાયરમેન્ટની આવી રીતે કે પર્ણ રૂપે આપણે જો કમ્પેરેટિવ લઈએ, સિમ્બોલિક રીતે રહીએ અને એની આપણે કાળજી રાખીએ, એની આપણે દેખભાળ કરીએ, એને આપણે મિસયુઝ ન કરીએ અને લિમિટેડ પર્પઝ માટે જ આપણે જો એનો જો યુઝ કરીએ, પણ સારા કામ માટે યુઝ કરીએ, તો એ પણ એક આપણી ભક્તિ થઈ ગઈ આપણે. પછી ફૂલ. ફૂલ શું રિપ્રેઝન્ટ કરે છે કે ફૂલ બહુ કોમળતા હોય છે, ફૂલમાં બહુ સરસ મજાની સુગંધ હોય અને બહુ કોમળ હોય. આપણે તો એને પણ આપણે સેવી રીતે લેવાની છે કે આપણી ભક્તિમાં જે આપણું હૃદય જે છે એને આપણે ફૂલ રૂપી બનાવવાનું છે. આપણું હૃદયને આપણે એટલું કોમળ બનાવવાનું છે અને ભગવાનની ભક્તિમાં એટલું ઓતપ્રોત કરી દેવાનું છે આપણા હૃદયને, એટલા એમાં આપણે સમર્પિત થઈ જવાનું છે, અર્પિત થઈ જવાનો છે કે એવી ટાઈપનો ભાવ આપણી ભક્તિમાં આવવો જોઈએ, એવી ટાઈપની કોમળતા આપણે ભગવાનની ભક્તિમાં આવવી જોઈએ. આપણે એ રીતે આપણે લેવાનું છે. પછી ફળ એટલે કે કોઈ પણ આપણે જેમ કેળાનું દ્રષ્ટાંત લીધું એ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ધરાવી શકીએ છીએ. પછી જળ. જળ બી બહુ સરસ રીતે આપણે કેવી રીતે, તો કે ભાઈ જળ શું છે કે પેક્યુલર કેરેક્ટરિસ્ટિક શું છે કે જળ જે વહેતું હોય ને, ગમે તેના વચમાં અવરોધ આવે, અડચણ આવે, એનો માર્ગ કાઢી જ લે અને આગળ વહેતું જ જાય, એને કોઈ રોકી ન શકે એવી રીતે. તો આપણી ભક્તિમાં બી છે ને આપણી જળ રૂપી આપણી ભક્તિ ભગવાન તરફ છે ને વહેવી જોઈએ હંમેશા. ગમે તેમાં અડચણ આવે, અવરોધ આવે, આપણે સરસ રીતે એને પાર કરવાની છે. જેમ અત્યારે પરેશ પ્રભુએ કીધું ને કે ગઈકાલે એમણે 16 માળા પૂરી કરી, તો અત્યાર સુધી એમના માર્ગમાં જે કાંઈ પણ એવા અવરોધ અડચણ આવ્યા હશે, માની લો એને પાર કર્યા અને ભક્તિ માર્ગમાં આગળ વધ્યા અને હવે આજથી કન્ટિન્યુઅસલી 16 માળામાં જો લાગી જાય, એવી ટાઈપથી જળની રૂપે આપણે આપણી ભક્તિને છે ને વહેતી જ દેવાની છે, વહેતી જ દેવાની છે. ગમે તે માર્ગમાં કમ વોટ મે, કોઈ પણ પ્રોબ્લેમ આવ્યા, હિન્ડ્રન્સ આવ્યા, હિકઅપ્સ આવ્યા, આપણે બધાને એને દૂર કરીને આપણે આગળ વધવાનું છે જળ રૂપી આપણે. તો આ રીતે આપણે 4 શબ્દોને આપણે આ રીતે બી લઈ શકીએ છીએ અને સમજી શકીએ છીએ આપણી ભક્તિ માર્ગમાં. આ બધી ચીજને પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્વીકાર કરે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે ભક્તોની હું ભક્તિ સ્વીકારું છું. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં શું કહે છે. હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે, તે સર્વ મને સમર્પણ કર. હવે જયારે આ ચીજ જો આપણે સમજી ગયા હોઈએ આગલા શ્લોકમાં, તો પછી આ એક ખાલી એડિશનલ ચીજ છે અને એ પછી આપણા માટે કરવી છે ને બહુ સહજ થઈ જાય છે. આપણે કે આપણે શું કહીએ, જે કાંઈ પણ કરતા હોઈએ, જે કાંઈ પણ વિચારતા હોઈએ, જે કાંઈ પણ ચિંતન કરતા હોઈએ અથવા જે કાંઈ પણ આપણે ભગવાનને અર્પિત કરીએ, જે કાંઈ પણ દાન આપીએ, એ બધું ભાઈ કૃષ્ણમય ભાવના મૃત થઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી દેવા છે ને સમર્પિત કરી દેવાનું છે. અને આ બધો ભાવ બી જયારે આપણે ગઈકાલના આની પહેલાના શ્લોકમાં જે 26મા શ્લોકમાં આપણે સમજી ગયા ને, એવો ભાવ જો આપણે ત્યારે બિલ્ડઅપ કરી લઈએ ને, તો પછી આ ભાવ છે ને બિલ્ડઅપ કરવામાં આપણને બહુ એટલી કઠણાઈ નથી આવતી. એ ઓટોમેટિકલી છે એના મેળે જ આપણે આગળ વધી જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં કહે છે એ રીતે તું કર્મ, એટલે કે આ રીતે જો બધી રીતે આપણે ભક્તિ કરતા હોઈએ, ભગવાનને બધું સમર્પિત કરતા હોઈએ, અર્પિત કરતા હોય, એટલે કે એ રીતે તે કર્મ બંધનમાંથી તથા શુભ અને અશુભ ફળમાંથી મુક્ત થઈ જાય છે. એટલે કે જીવતા જીવત આપણને મુક્તિના દ્વાર આપણા માટે ખુલી ગયા છે. એ ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને એશ્યોરન્સ આપે છે, ગેરંટી આપે છે કે આવ બેટા, તારા માટે મુક્તિના દ્વાર મેં ખોલી દીધા છે હવે, અને બધા શુભ અશુભ ફળમાંથી બી આપણને મુક્તિ મળી જાય છે. આ સંન્યાસ યોગમાં, એટલે કે આ સંસારમાં રહીને બી હવે ભગવાન શ્રી કૃષ્ણ કેટલો સરસ આપણે ઉપમા આપે છે જોઈએ આપણે, એટલે કે આ સંસારમાં રહીને બી જે આપણે યોગમાં પ્રવૃત્ત થયા છે, કયા યોગમાં, તો કે ભક્તિ યોગમાં જે પ્રવૃત્ત થયા છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણને સંયોજન કરીને કહી દીધું કે આ સંન્યાસ યોગમાં, એટલે કે સંન્યાસમાં રહીને બી, સંસારમાં રહીને બી તું સંન્યાસી જેવો થઈ ગયો છો અને તારા માટે મુક્તિના દ્વાર બી ખુલી ગયા છે. આ સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને તું મુક્તિ પામીશ અને મને શરણાગત થઈશ. એટલે કે એકદમ એશ્યોરન્સ આપી દેશે, એકદમ સ્ટેપ બાય સ્ટેપ. ભગવાન શ્રી કૃષ્ણ જે નાનામાં નાની આપણે કહીએ ને કે ભાઈ આપણે જે મેથેમેટિક્સમાં પ્રોબ્લેમ સોલ્વ કરતા એક એક ફોર્મ્યુલા બેઝ આપણે જતા હોઈએ, એવી સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ એક એક ફોર્મ્યુલા સમજાવીને આપણને કહી દે છે કે આ રીતે તારા મુક્તિના દ્વાર ખુલી ગયા છે અને આ રીતે તું જયારે સમજીશ ત્યારે મારા શરણાગતિમાં બી આવીશ અને મારા શરણાગતિમાં જયારે આવીશ ત્યારે તું પછી મારી સાથે જ રહેવાનો છો. પછી હવે 29મા શ્લોકમાં ઓર સરસ રીતે સમજાવે છે, હું ના કોઈને દ્વેષ કરું છું, ન તો કોઈને સાથે પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો કઈ મિત્ર છે અને મારામાં અવસ્થિત હોય છે અને હું તેને પણ તેનો મિત્ર છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક ક્લિયર કરી દે છે કે જે માતા પિતાને શું, એના માની લો 2-3 સંતાન હોય, પક્ષપાત ન કરતા હોય, બધા પ્રત્યે સમત્વ ભાવ રાખતા હોય, બધી ચીજ રાખતા હોય, પણ હવે એમાં શું, કોઈ જેમ કે મારો નાનો દીકરો હોય
હવે નાનો દીકરો નોર્મલી વધારે વાલો હોય, બે રીતે વાલો હોય. એક તો એનું છેલ્લું સંતાન હોય એ રીતે, પ્લસ નાનો દીકરો શું બધું ચીજ માનતો હોય, કેમ કે મોટા થઈ ગયા હોય તો ઘણી ચીજમાં અવરોધ કરે, આમ કરે તેમ કરે. આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ એના બધા ભક્તો પ્રત્યે કે જે એક્સ્ટ્રા ઓર્ડિનરી, જે એક્સેપ્શનલ જે હોય છે ને, બધા પ્રત્યે સંભાવ રાખે છે. ઓલું નથી, પક્ષપાત ક્યાંય નથી રાખ્યો, પણ શું જે વધારે વાલો જે છે ને એ વર્ણવે છે કે જે સર્વ પ્રત્યે સંભાવ ધારું, પરંતુ જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે અને મારો મિત્ર છે, તે મારામાં અવસ્થિત હોય છે અને હું તેનો પણ મિત્ર છું. આવી રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા હોય અને આવી રીતે આપણે પોતાના આપણા મુક્તિના દ્વાર ખોલી લીધા એવું જાણી શકીએ આપણે, તો આપણે પણ ભગવાનના સરસ મજાના મિત્ર બની શકીએ છીએ અને એની સાથે પણ આપણને રહેવાનો મોકો મળે છે. એટલે કે એ માણસ છે ને પછી ભલે સાંસારિક જીવનમાં જીવતો હોય, પણ એ ઉઠતો બેસતો ખાતો પીતો બધું એને એમ જ લાગે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ છું. જ્યાં જાઉં ત્યાં ભગવાન શ્રી કૃષ્ણને મહેસૂસ કરતો હોય, એને દેખાતા હોય, એવી ટાઈપની અનુભૂતિ કરતો હોય કે ભગવાન છે ને મારી સાથે, ભગવાન મારી બાજુમાં જ બેઠા છે ને, ભગવાનની સાથે જ વાત કરું છું ને, ભગવાનની સાથે જ ખાઉં છું ને, એવી ટાઈપનું એને મહેસૂસ થાય. જેમ આપણો એક સરસ મજાનો મિત્ર ન હોય એવી રીતે. પછી હવે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ નવી ચીજ કહે છે અહીંયા આપણને. હવે આને પણ છે ને આપણે સરસ રીતે સમજી લઈએ. પાર્થ પ્રભુજી, ઓકે, 32 કમ્પ્લીટ. અરે વાહ પ્રભુજી, ખૂબ ખૂબ સરસ પાર્થ પ્રભુજી. 32 પૂરા થઈ ગઈ, 44 બાય એન્ડ ઓફ ધ ડે. વિશ યુ ઓલ ધ બેસ્ટ. ભગવાન આપની સાથે છે, ડેફિનેટલી કમ્પ્લીટ કરશે. હા, આપણે શું કીધું, આપણે આ 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને એક નવી ચીજ કહે છે કે જે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર, એટલે કે મારી લો મોસ્ટ નેગેટિવ ટુ નેગેટિવ પર્સન હોય, અથવા તો એઝ ગુડ એઝ આપણે કહી શકીએ કે અસુરી ટાઈપનું મનુષ્ય હોય, જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે તો તેને સાધુ માનવો જોઈએ. હવે આ કેવી રીતે થઈ શકે? હવે કદાચ ખ્યાલ હોય આપ લોકોને કે લેવલ 1 જ્યારે આપણે લીધું હશે ત્યારે આપણે આમાં દ્રષ્ટાંત, બે દ્રષ્ટાંત લીધા હતા આપણે. એક તો આપણે વાલ્મીકીનું દ્રષ્ટાંત લીધો હતો અને એક આપણે જે મને શિપ જાતું હોય, સમુદ્રમાં શિપ જાતું હોય અને પવન એની ઉલટી દિશામાં ચાલતો હોય, અથવા તો આપણે અપ કરંટ અને ડાઉન કરંટ તરીકે આપણે સમજાતા. તો મારા ખ્યાલથી કદાચ જો આપ લોકોને યાદ હોય તો બરાબર છે, નહીં તો આપણે ફરીથી લઈએ આપણે સંક્ષિપ્તમાં. 2-3 મિનિટમાં આપણે ટાઈમ યાદ છે આપણે બધાને? હા, વાલ્મીકીજીનો યાદ છે પ્રભુજી. વાલ્મીકીનો યાદ છે ને? હા, વાલ્મીકીનો યાદ હોય જ ને. વાલ્મીકીનું તો બધાને રામાયણ રચિતા, રામાયણના રચિતા. ઓકે. અને ઓલા શિપ વાળો બી એક્ઝામ્પલ યાદ છે જે આપણે એક્ઝામ્પલ લીધો તો? ના પ્રભુજી, એ નથી એ ખબર, નથી. તમે જરા સમજાવો ને. તમારે પ્રભુ. જોડે લેવલ નથી 1 માં ખબર. હતા ને એટલે. એ ચાલો, નથી, સમજાવો તો પછી. હું છે ને હંમેશા નોર્મલી બે ટાઈપના એક્ઝામ્પલ લેતો કે એક આપણને આપણા શાસ્ત્રોની બધા સાથે બી કનેક્ટ કરી શકીએ ને એક આપણે રિયલ લાઈફમાં બી આપણે કનેક્ટ કરી શકીએ એવી રીતે. તો વાલ્મીકીનો ડેફિનેટલી એક્ઝામ્પલ જો આપણે બધાને યાદ છે તો એ પણ આપણે ઘૃણાસ્પદ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હતો, જે લૂંટારૂ હતો ને લૂંટારૂમાંથી પોતાના દ્રઢ નિશ્ચય રૂપે એ વાલ્મીકી થયો અને એમને રામાયણનું સંકલન કર્યું. આપણે બધાને ખબર છે. ચાલો, અને શિપ ને પેલી ઉલટી દિશામાં પેલા જાય છે અને પછી હા હા હા, બરોબર, એકદમ. હા, એ વાળા જ એક્ઝામ્પલ. ઓકે, તો એ આપણે પ્રેક્ટિકલ લાઈફ સાથે બી આપણે કનેક્ટ કરી શકીએ આપણે. તેમ છતાં ચાલો, બધાને ખબર નથી તો આપણે એ એક્ઝામ્પલ બી અહીંયા ફરીથી લઈ લઈએ આપણે. આમાં ભગવાન શ્રી કૃષ્ણનો મેઇન કહેવાનો ઉદ્દેશ શું છે? કારણ કે એનું કારણ બતાવે છે, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આ જ ચીજ આપણે આજની લાઈફમાં આપણે કનેક્ટ કરીએ. માની લો એક આપણે બહુ મોટું શિપ છે, જહાજ છે અને એ સમુદ્રમાં જાય છે. હવે એ જે ડાયરેક્શનમાં જાય છે, માની લો નોર્થ સાઉથ ડાયરેક્શનમાં જાય છે અને જે પવન જે છે સામેથી એ સાઉથ ટુ નોર્થ ડાયરેક્શનમાં આવે છે. એટલે કે શું છે? ઉલટું જાય છે. આપણે કહી શકીએ કે ભાઈ ઉલટી પ્રવૃત્તિમાં છે, ઉલટા ડાયરેક્શનમાં જાય છે પવનના. એટલે કે એવી રીતે જાય છે અને આપણે કહીએ કે અપકરંટ કહેવાય છે ઇંગ્લિશ ભાષામાં. એટલે કે ભાઈ કરંટ એટલે કે જે વહેણ છે એનાથી ઊંધી દિશામાં જાય છે. હવે માની લો એ ડિસ્ટન્સ એને કાપવાનું હોય કે માની લો 200 માઇલ, તો એ 200 માઇલ કાપતા એને ઊંધી દિશામાં જાય છે. એનો લાગી લો માની લો 4 કલાક લાગી જાય. પણ હવે એનો જે નિશ્ચય છે કે ભાઈ ના, મારે જવું છે ને જવું જ છે, એટલે કે દ્રઢ નિશ્ચય પ્રમાણે ચાલે છે કે મારે સમુદ્રમાં આ ડિસ્ટન્સ મારે કાપવું જ છે એવી રીતે. પણ હવે માની લો એનો જે કેપ્ટન છે એનો જે દ્રઢ નિશ્ચય જે છે એ એને બીજી દિશામાં ફેરવી દે, એટલે કે માની લો યુ ટર્ન લે. એટલે કે હવે માની લો એ પણ શું છે?
સાઉથ ટુ નોર્થ ડિરેક્શનમાં જવાનું વિચારે છે, જે ડાયરેક્શનમાં પવન વહે છે. અને પછી એને કહીએ છીએ આપણે ઇંગ્લિશ ભાષામાં એટલે કે ડાઉન કરંટ, એટલે કે એને પવનની સાથે સપોર્ટ કરે છે અને જે વહેણ છે એ પણ એને સપોર્ટ કરે છે. અને પોતાનો નિશ્ચય તો પાકો છે કે મારે સમુદ્રને કાપવો છે અને કાપવો જ છે એવી રીતે. તો હવે પછી શું છે, એ જે ડિસ્ટન્સ હતું એને હોઈ શકે 4 કલાકની બદલે 2, 2.5, 3 કલાકમાં બી કવર થઈ જાય. પણ એના નિશ્ચયમાં દ્રઢ રહ્યો આપણે કે ના ભાઈ મારે જાવો છે ને સમુદ્રને મારે કાપવો છે એ રીતે. તો આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય જ્યારે દ્રઢ નિશ્ચયપૂર્વક પોતાની લાઈફમાં જ્યારે યુ ટર્ન લે છે, એટલે કે જે ઓલા શીપે આખું યુ ટર્ન લીધું અને પેલા ઉલટી દિશામાં જતું હતું, એટલે કે ઉલટા કાર્ય કરતું હતું, હવે માની લો સીધું કાર્ય કરવા લાગ્યા પોતાના દ્રઢ નિશ્ચય રૂપી, અને પછી એવી રીતે માં લાગી ગયો, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને આપણે સાધુ સમજવું જોઈએ. હવે આનો એક્ઝામ્પલ આપણે હજી થોડોક બીજો બી લઈ શકીએ. આજે જે માની લો કોઈ નેગેટિવ એક્ટિવિટીમાં પ્રવૃત્ત હોય છે, તો એમાં શું છે, એને અડચણ ને વેદના ને બધા છે ને બહુ મોટા પ્રકારમાં આવતા હોય છે. પણ એના દ્રઢ નિશ્ચય પ્રમાણે શું છે, કંઈક ને કંઈક એની સામે ફાઇટ કરતો હોય છે ને લાગેલો જ રહેતો હોય છે. પણ હવે એ જ એના જે એફર્ટ છે, એનો જે દ્રઢ નિશ્ચય જે છે, એ જો ભક્તિ માર્ગમાં પરોવી દે અને લાઈફમાં યુ ટર્ન લઈ લે, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને સાધુ સમજવો જોઈએ. અને કારણ કે એનો દ્રઢ નિશ્ચય છે અને દ્રઢ નિશ્ચયપૂર્વક કન્ટિન્યુઅસલીમાં આગળ વધે છે. આ રીતે આપણે 2 એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી શકીએ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહેવા માંગે છે. આજની લાઈફમાં બી ઘણા બધા એવા એક્ઝામ્પલ આપણી સામે ઘણી વાર પટકાવી જાય છે. અરે આ માણસ તો આવો નહોતો, આ માણસ રાતોરાત ચેન્જ થઈ ગયો, કેવી રીતે આમ થઈ ગયો, આ તો આમાં કરતો તો ઓલું કરતો તો આમ કરતો, અત્યારે આટલી સરસ મજાની ભગવાનના નામમાં ને એમાં લાગી ગઈ. હોય છે આવી સામે આપણી સામે એક્ઝામ્પલ મળે છે, એવું નથી કે નથી મળતા આવા એક્ઝામ્પલ આપણને. હવે આપણે જોઈએ કે 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ ધર્માત્મા બની જાય, એટલે કે જેવો એને લાઈફમાં યુ ટર્ન લીધો, એટલે કે એને ભક્તિ ઓટોમેટિકલી ડબલ સ્પીડમાં ચાલવા માંડી. કે આપણે એટલા માટે શિફ્ટનો એક્ઝામ્પલ લીધો કે પહેલા એને 4 કલાક લાગે, હવે એને 2-2.5 કલાકમાં બી આખું ડિસ્ટન્સ કાપી લે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. પછી ડેફિનેટલી ભક્તિ માર્ગમાં હોય તો શાંતિ મળવાની જ છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે જા જઈને તું ઘોષણા કરી દે આખા જગતમાં કે ભાઈ મારા ભક્તોનો કદી નાશ થતો. એટલે કે ભક્તિનું જે બીજ છે ને, એકવાર જયારે નિરૂપણ થઈ જાય ને, હોઈ શકે આપણને જન્મો જન્માંતર લાગે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં કીધું હતું, જન્મો જન્માંતર પછી એ મારા દિવ્ય પ્રકૃતિને પામે છે. એટલે કે બીજ છે ને, એકવાર રોપાઈ ગયા પછી એનો ભલે દેહ નાશ પામે છે, પણ એ બીજ નાશ પામતો નથી. એ આત્મા એની સાથે ઈ સ્વભાવ, ઈ પ્રકૃતિ, ઈ ગુણ છે ને બધું આગલા જન્મમાં કેરી ફોરવર્ડ કરે છે, જે આપણે જાણી ગયા હતા ભરત મહારાજની સ્ટોરી દ્વારા. ભક્તિનું બીજ રોપાઈ ગયું હતું, ભલે એને હિરણનો અવતાર મળ્યો નેક્સ્ટ, કારણ કે એવા ભાવોથી ત્યારે મરે છે ત્યારે, પણ એની ભક્તિનું બીજ નાશ નહોતું પામ્યું. પછી થોડું ઘણું જે પ્રમાણે ભોગવવાનું હતું હિરણના શરીરમાં એને ભોગવી અને ફરીથી પાછું જળ ભરતનો જન્મ લીધો અને જળ ભરતના રૂપે પછી પાછું ભક્તિનું બીજ એનું કન્ટિન્યુઅસ રહ્યું ત્યાંથી, અને પછી જળ ભરતના રૂપમાં એમને મુક્તિ અને મોક્ષ મળ્યો. એટલે કે બીજ કદી નાશ પામતું નથી, નાશ શરીર પામે છે. એ આત્મા એની સાથે બીજના ભાવને બધા જે ગુણ છે કેરી ફોરવર્ડ કરે છે અને આગલા જન્મ પછી એ બીજ ગ્રો થતું જ રહેતું હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જા જઈને તું ડિક્લેર કરી દે. પછી 33મા શ્લોકમાં કહે છે, 32મા શ્લોકમાં કહે છે, એ પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વેશ્યો, વેપારી તથા શુદ્ધો શ્રમિકો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાનના દ્વાર બધા માટે ખુલ્લા છે, ભગવાનની ભક્તિ બધા માટે ખુલેલી છે. ગમે તે જાતિનો હોય, ગમે તે વર્ણનો હોય અને ગમે તેટલું એનું લેવલનું જ્ઞાન હોય, બધા માટે ભક્તિના દ્વાર માટે ખુલેલા જ છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરી બી શકે છે કેવળ ભક્તિ દ્વારા છે. પછી 33મા શ્લોકમાં કહે છે તો પછી ધર્માત્મા, બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવાનું શું? આ ડેફિનેટલી આ લોકો માટે તો ખુલેલા જ છે. માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં, આજે જગત છે આપણે દુઃખમય એટલા જ માટે મૃત્યુલો કહેવાય છે. દુઃખાલયમાં શાશ્વતમ, જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાની પરોવી દે. એટલે કે આપણે બીજું કોઈ આપણે ચિત્તમાં કઈ એક્ટિવિટી રહેવાનું નથી, ભગવાનની ભક્તિમાં જ આપણે પોતાની જાતને પરવાનું છે અને આમાંથી જેટલું બને એટલું આપણે બહાર નીકળવાનું છે. પછી લાસ્ટ શ્લોકમાં કહે છે, અને આ શ્લોક આપણે કહી શકીએ કે ઓલમોસ્ટ ભગવદ્ ગીતામાં 2 વાર આવે છે. બીજી વાર આપણે 18મા અધ્યાયમાં 65મો શ્લોક પણ આ જ શ્લોક છે. આપણે ખાલી એનું જે ચોથું ચરણ જે છે એના થોડાક શબ્દો આપણે જુદા છે, બાકી એઝ ઇટ ઇઝ શ્લોક આખો રિપીટ થાય છે.
એટલે કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. આ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે આ શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 ચીજ કહે છે કે મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, કન્ટિન્યુઅસ ભગવાનનું જ આપણે ચિંતન કરવાનું છે, કન્ટિન્યુઅસ આપણે આ મહામંત્રનો જપ ચાલુ જ રાખવાનો છે. એ રીતે આપણે અને જેમ અત્યારે પાર્થ પ્રભુજીની આપણે પણ ઈચ્છા પૂરી થાય, 44 માળા જરૂર પૂર્ણ થશે, આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જરૂર મદદ કરશે, મારો ભક્ત થા. અને આ રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, વિધિ વિધાનોનું પાલન કરીને આપણે એની પૂજા કરવાની છે, સેવા કરવાની છે, અર્ચના કરવાની છે. મને નમસ્કાર કર એટલે કે જે કાંઈ પણ ચીજ આપણી પાસે જે છે એ બધામાં આપણે ભગવાનને આપણે થેન્ક્સ કહેવાનું છે, આપણે એનો ગ્રેટિટ્યુડ આપણે વર્ણવવાનો છે અને એ રીતે આપણે નમસ્કાર કરવાના છે અને મારી જ પૂજા કર. એટલે કે ચોથી ચીજ આપણે મારી જ પૂજા કરી, ભગવાનની ભક્તિમાં અથવા તેમની પૂજા અર્ચનામાં આપણે પ્રવૃત્ત થવાનું છે. જો આ રીતે કરશું તો પછી ડેફિનેટલી આપણે ભગવાનની પ્રાપ્તિ આપણા માટે સહજ થઈ જશે. તો અહીં આપણે 9મો અધ્યાયનો બીજો પાર્ટ કમ્પ્લીટ થાય છે. આ રીતે આપણે 5 વિભાગ કમ્પ્લીટ કર્યા. પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ. ટાઈમમાં કમ્પ્લીટ થઈ ગયું છે આપણે અને પછી આપણે માળા લેવાની છે. માળા બી કરી લઈશું આપણે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. કોઈને પ્રશ્ન કોઈ? બહુ સુંદર સમજણ મળી હે પ્રભુ, બહુ સુંદર સમજણ આપી. ધન્યવાદ પ્રભુજી, હરી કૃપા છે. બસ સોયની માતાજી આપનો બી હેન્ડ રેઝ છે, ગઈકાલે આપણે મિસ કર્યા હતા. હા, હરે કૃષ્ણ પ્રભુજી. ગઈકાલે એવું થયું હતું કે ફોન બજાર ગયેલી ને તો સ્વિચ ઓફ થઈ ગયો હતો, પછી આવીને ચાર્જમાં મૂક્યો પણ થતો નતો. છેક 8 વાગે સ્ટાર્ટ થયો હતો, એવું થયું હતું. એટલે હું પોતે જ કાલે આખો મને રાત સુધી એવું થયું કે મેં સાંભળવાનું મારે મિસ થઈ ગયું છે પ્રભુજી. એટલે વાંક મારો જ છે કે મેં બપોરે ચાર્જ ના કર્યું. એવું છે પ્રભુજી. ધન્યવાદ. કારણ કે તમે જે પત્ર પુષ્પમ ફલન તો એમનું જે સમજાવ્યું ને, આજે મેં આટલા બધા ટાઈમમાં પહેલી વખત આ રીતના ઉદાહરણ જોયા. કે કદાચ આ રીતના ઉદાહરણ જો કોકને સમજાવીશ ને તો ત્યાં પ્રેક્ટિકલ રીતે લોકો જે વિચારતા થયા છે ને એમને આ જ ઉદાહરણ એમના મગજમાં ઉતરશે. આપણે પેલી રીતે કહીએ ને કે ભગવાનને પુષ્પ ચડાવો, સ્વીકાર કરે છે, તો એમનું માઇન્ડ એ એક્સેપ્ટ નથી કરતું. તો આ એક ઉદાહરણ મને આજના દિવસમાં એટલું બધું મનમાં ચોંટી ગયું કે હવે કોકને હું આ રીતે સહેલાઈથી એમને સમજાવી શકીશ પ્રભુજી. એના માટે હું તમને ખરેખર હૃદયથી ધન્યવાદ કરું છું. હું ટ્રાય કરું કે બંને શું આપણે બધું પ્રેક્ટિકલ લાઈફને કનેક્ટ કરીને આપણે સમજવાની કોશિશ કરીએ કે જેથી કરીશું કે આપણે ભગવદ ગીતાનું જ્ઞાન મેળવવું તો ચાલો બરોબર છે, 2, 5, 10 વાર વાંચી લ્યો, જે સમજાવો એ સમજાઈ જાય, પણ એનું 10% બી આપણે આચરણ કરતા જઈએ ને તો એ બહુ મહત્વનું છે. અને આચરણ ત્યારે જ થાય કે જ્યારે માઇન્ડમાં છે ને આપણે એને પ્રેક્ટિકલી રીતે આપણે એના માઇન્ડમાં ઘુસાડી દઈએ કે ભાઈ આમ જ કરવાનું છે, તો બહુ સહજ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે મગજમાં એકદમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. નૈયા માતાજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, મારાથી છે ને એક બેઠકે 16 માળા નથી થતી, પણ જો તમે 4 માળા એમ 4 વાર બેસીને કરું તો ચાલે? એ 16 માળા જ કહેવાય? હા માતાજી, એ પણ કમ્પ્લીટ કહેવાય. 4 ટાઈમ પ્રયત્ન કરવાનો કે જેટલી સૌથી સારું તો બ્રહ્મ મુહૂર્તમાં કમ્પ્લીટ કરવું બહુ સરસ કહેવાય છે. પણ જો એ ન થઈ શકે તો જેમ અલગ અલગ જેમ આપણે બધા સાધના ચાર્ટ ફોલો કરો છો, સાધના ચાર્ટમાં શું અલગ અલગ ટાઈમ પ્રમાણે જો આપ કમ્પ્લીટ કરતા હો તો એ પ્રમાણે આપણા માર્ક્સ બી આપણને મળે છે. મળે ને? એટલે બેસીને આપણે 4 વાર હું કરી લઉં તો? હા, કરી લો. હું એટલે કરી નહોતી શકતી. હું સવારે એકવાર કરતી હતી, 4 પછી ટાઈમ નહોતો, કેમ કે સવારે વહેલી છોકરી સ્કૂલે જાય ને, તો ડેફિનેટલી માતાજી, આપણે બધા અત્યારે સંસારી જીવનમાં પ્રવૃત્ત છીએ, ટાઈમે બધા આપણે પ્રાયોરિટી હોય આપણી બધાને. પણ આમ 4 વાર તો હું કરી શકું, બેસી શકું એટલી વાર તો 15-20 મિનિટ 20 મિનિટ તો એમ કરું તો ચાલે ને? હા, એ ચાલે. હા, બસ એ જ પૂછવું હતું. થેન્ક યુ. લીના માતાજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. મારે એમ પૂછવું હતું કે જો કૃષ્ણ ભગવાન કે છે કે યમના રૂપે પણ હું જ છું યમ તરીકે, તો પછી જયારે અજામિલને લેવા યમના પાર્ષદ આવે છે અને નારાયણ નારાયણ બોલે છે ત્યારે વિષ્ણુના પાર્ષદ આવે છે અને ના પાડે છે કે નહીં લઈ જાઓ, તો એ મને સમજ નહીં પડી. જો યમ બી એ પોતે જ છે તો વિષ્ણુના પાર્ષદને કેમ મોકલે છે? હવે આમાં છે ને માતાજી, બધા
જેમ આપણે કીધું ને કે ભગવાને બધાને ડિપાર્ટમેન્ટ આપેલા છે, જેમ કે ઇન્દ્ર ભગવાન વરસાદ કરે, યમરાજાને શું કે ભાઈ આવી રીતે કોઈનું શરીર ત્યાગ થતું હોય ત્યારે એને લઈને લઈ આવવા ને બધાનું, એટલે કે બધાને જેમ કે પવન દેવ વાયુ દેવતાને આપણે પવનનું આપણે આપેલું છે, લક્ષ્મી માતાજીને લક્ષ્મીનું વરદાન આપેલું છે, આવી રીતે બધાને છે ને પોતાના પોર્ટફોલિયો આપેલા છે. આપણે જેમ આમાં એક્ઝામ્પલ તરીકે સમજીએ પ્રાઇમ મિનિસ્ટર હોય એની કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય, બધાને પોર્ટફોલિયો કેમ આપી દીધા હોય. હવે માની લો કોઈક જગ્યાએ આપણે એક્ઝામ્પલ લઈએ, કોઈક જગ્યાએ આગ લાગી, હવે એમાં શું છે ફાયર ડિપાર્ટમેન્ટ બી પહોંચે અને પોલીસ ડિપાર્ટમેન્ટ બી પહોંચે કે ન પહોંચે મને કહો. તો એવી જ રીતે આ છે. હવે જયારે એનું મૃત્યુ થવાનું છે તો ભાઈ મૃત્યુ ના બી આપણે યમદૂતો બી આવી ગયા અને એમણે નારાયણ તરીકે એને ફોન કર્યો અને કોલ કર્યો, હોટલાઇન તરીકે જોડ્યા, તો વિષ્ણુદૂત બી આવી ગયા, બધા આવી ગયા. હવે જયારે ફાયર લાગી છે ત્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ ઓલરેડી આવી ગયા, પણ હવે એમ્બ્યુલન્સ ને ફોન કરતા ભૂલી ગયો તો એમ્બ્યુલન્સ ને બી ફોન કર્યો તો એમ્બ્યુલન્સ બી આવી ગઈ, એટલે બધા આવી ગયા. બરાબર, ધન્યવાદ. બરાબર, પ્રભુજી, બરાબર. તો એમને જો બધાને કેબિનેટ તરીકે એટલે મીન્સ આપ્યા છે, બધાને એક કામ સોંપ્યા છે કે ભાઈ તારે આ તારે આ, તો પછી જયારે આપણે એમની જ પાસે એ વસ્તુ માંગીએ તો એમ કેમ કે છે કે તમારી જ પાસે ડાયરેક્ટ માંગવાનું, આ તમે વાયા નહીં આવો, જયારે એમને જ બધાને નિમ્યા છે. બરાબર છે આપની વાત. હવે આમાં શું છે, ભગવાને નિમ્યા છે બધાને શેના માટે? તો કે ભાઈ આપણે આ ભૌતિક જગતને બધાને આપણે અનુશાસન કરવા માટે, એના ઉપર બધાને આપણે જે કોઈ બધાની જરૂરિયાતો હોય એ પૂરી પાડવા માટે. હવે જ્યારે આપણે આપણી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ માટે જો ખાલી દેવી દેવતાઓ સુધી પહોંચીએ અને એની આપણે પ્રાપ્તિ માટે જ આપણે એને પૂજીએ, તો એ લોકો પણ આપણે ઇનડાયરેક્ટલી એને પણ પાવર તો એના થકી જ મળેલા છે, ભગવાન શ્રી કૃષ્ણ થકી. એટલે કોઈ બી ચીજ આપણે માંગીએ છીએ એ પણ એ પહેલા તો જાય એના પહેલા પાસે કે ભાઈ આને જોવે છે આપું, એ લોકો ઠીક છે આપી દે પ્રમાણે. પણ શું આપણે એને આપણે એવી રીતે એને પૂજા કરી દેવી દેવતાઓની, એટલે કે આપણે જે પ્રમાણે ચીજ જોતી હતી એ આપણી પૂરી થઈ ગઈ, એટલે કે આપણા બધા સકામ કર્મ ત્યાં કમ્પ્લીટ થઈ ગયા, એ બધા બંધન કરતા થઈ ગયા, આપણને મુક્તિ કરતા કર્મ નો મળ્યા. પણ હવે આપણે જયારે જાણી જઈએ કે આપણો બધાનો સ્ત્રોત ઈ છે અને અલ્ટિમેટ ઈ જ છે, બધા દેવી દેવતાઓનો બી સ્ત્રોત ઈ જ છે, અને જયારે મારા જીવનનો ઉદ્દેશ શું છે તો કે ભાઈ આ બધી સુખ સગવડો ઇન્દ્રિય ચુક્તિ ને શરીર સુખ નહીં, મારે અલ્ટિમેટલી મોક્ષ અને મુક્તિ મેળવવી છે. અને મોક્ષ અને મુક્તિ મને કોણ આપી શકે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ એક જ આપી શકે. હવે ઈ કેવી રીતે મેળવવી? તો કે ભાઈ એની ભક્તિ કરીને. તો પછી હવે જયારે આપણને બધી ચીજ અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થઈ જાય તો પછી આપણે શું કામે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને બે રીતે વર્ણવે છે, એક તો અપૂર્ણ જ્ઞાન અને અવિધિ. ઓકે, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી, બહુ સરસ સમજાવ્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હા પ્રભુજી, આજે મારે 20 માળા થઈ છે, હજુ આગળ કન્ટિન્યુ ચાલુ. વાહ, હરિ બોલ, હરિ બોલ, ખૂબ સરસ. હરિ કૃપા છે. ચાલો, હવે કોઈ જો પ્રશ્ન ન હોય તો આપણે માળા લઈ લઈએ. સોહિની માતાજી, આપને શરૂ કરો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ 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 હરે હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ રામ રામ કૃષ્ણ રામ હરે હરે, હરે રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે કૃષ્ણ હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે